परम उपकारी परम पूज्य प्रभु श्री जी नो देवोत्सर्ग दिवस है। ये निमित्ते आज अपने संक्षेप में एमनु जीवन चरित्र जोईए छे, वाँची जोईए के परम पुरुषे केवुं जीवन जीव्या। परम पुरुष अने आपणा उपर जे अनंत कृपा करीने आवो अद्भुत सत्संगनुं धाम एमना निमित्ते बन्युं छे, एवा आ प्रभु श्रीजीनुं अद्भुत जीवन आजे संक्षेपमां जोई जोईए, क्योंकि काले समय रहेशे नहीं अने परम दिवसे पण एमना पदो छे। माटे परम उपकारी परम पूज्य प्रभु श्रीजीनो जन्म भाल प्रदेशमां आवेल वटामण क्षेत्रमां संवत 1910 थयो हतो। तेमना पिताश्रीनुं नाम कृष्णदास हतुं, तेमना मातुश्रीनुं नाम कुशलाबा कसलीबाई हतुं। तेमनुं कुटुंब गाममां धनाढ्य अने प्रतिष्ठित गणातुं हतुं। तेमनो धंधो धीरधारनो हतो, जमीन जागीरी पण तेमणे धीमे धीमे घणी प्राप्त करी हती। एमना पिताश्री कृष्णदास गोपालजी नामना व्यवहार कुशलने गाममां अग्रगण्य पुरुष हता। ते चार वार परणेला प्रभुश्रीना पिताश्री, पण एके संतान थयुं नहोतुं। तेमना आयुष्यना अंतिम वर्षे कुशलाबाई ने गर्भ रह्यो। ए अरसामां कोलेरा रोगनी शुरुआत थई हती। कृष्णदास एते प्रभुश्रीना पिताश्री घोड़ी पर बेसीने उघराणी गया हता, अने रस्तामां घरे पाछा आवता कोलेरा थी उल्टी थई अने घेराण्या ने मांदगीमांथी बचा नहीं। एटले प्रभुश्रीजी घरमां छे ते पहेलां ज, जन्म थयो नहीं ते पहेलां ज एमना पिताश्रीनो देहांत थई गयो। चार माताओ विधवा बनी गई, कोई ने एक पण पुत्र नथी। एकली पूर्व दशामां जेम सूर्यनो उदय थाय छे तेम चारे दिशाओ प्रफुल्लित त्यारे थाय छे, तेम संवत 1910 पिताना मरण पछी एक महाभाग्यशाळी अति प्रतापी पुरुषना जन्मथी चारे माताओनो वैधव्य दुख विसारे पड़तुं गयुं। चार माता जीवित पोते पैसादार नामदार कुटुंब होवाथी संतान हेतु चार उपरा उपरी परण्या, पण कुटुंब थयो पण पुत्र थयो नहीं, अने अंतमां माता कसलीमाने गर्भ रह्यो। तेना पहेला पिताश्रीए तो स्वर्गवास करी लीधो, पण आ एक पुत्र प्रभुश्रीजीना जन्मवाथी चारे माताओनो वैधव्य विधवानु दुख विसारे पड्यू। निर्वंशतानु कलंक टालना ए पुत्र प्रत्ये चारे माताओ अने आखा गामनी प्रीति वधती चाली। तेमनुं नाम लल्लूभाई राखवामां आव्युं प्रभुश्रीजीनुं। थोड़ा वक्त पछी लखता वाँचता गणता आवड्या पछी ते एमने दुकाने बेसवा मांड्युं। शाळानो अभ्यास बंद कर्यो, लेवड़ देवड़नुं काम तो मुनि मार्फते थतुं अने पोते उपर देखरेख राखता अने सर्वने राजी राखी वर्तता एवो प्रभुश्रीनो स्वभाव हतो। मोटा थया त्यारे एमने बे वात करेली, ते एमना पूर्वना संस्कारो सूचवे छे के नानपणमां प्रभुश्री पोते पोतानी बाळपणनी वात कहे छे के नाना छोकराओ साथे अमारे पण हाथमां कडलीओ रूपानी पहेरावेली हती, तेथी अने अमे बीजा सगाओना छोकरा साथे रमता। एक दिवस परगाम गयेला, त्यां बीजा छोकराओ साथे अमे देराश्रमो गया। प्रभुश्रीनो संप्रदाय ढूंढक मत हतो, स्थानकवासीनो, एटले मूर्तिमां माने नहीं। एटले एक वात एवं मंदिरमां गया छोकराओ बधा, एटले पेढ़ी घणी पेढ़ीना ढूंढिया तेथी प्रतिमाने माने नहीं। मौज माटे जोवा देराश्रमां अमे बधा बाळको गया, त्यां बीजा बाळकोए तो जिन प्रतिमाओने कडलीओ मारे, जे हाथमां पहेरेली ए मूर्तिओने मारे, पण प्रभुश्री कहे छे एमनो तिरस्कार जोई ने अमने गमेलू नहीं, अने अमे एवुं कोई दिवस कर्युं नहीं एवो पूर्व संस्कार सूचवे। बधाए मूर्तिओने कडलीओ मारी, पण प्रभुश्रीए एवुं काई नहीं कर्युं बाळपणमां ज। अने तेनो स्मरण थता आजे कंपारी छूटे छे के अज्ञान दशामां जीव केवा कर्म बांधी दे छे। आज ए वात प्रभुश्री अमने याद आवे छे त्यारे ओहो जीवो अज्ञान दशामां
जिन प्रतिमानी आवी रीते आशातना करीने केवा कर्म बांधी दे छे एम वृद्धावस्था वक्ते प्रभु श्री बोधमां आ वात कहता। पुरुना शुभ संस्कार थी पापना कृत्यो प्रति विपरीत प्रसंगोमां पण से जे अणगमो रहे छे वो आ एक दृष्टांत छे। प्रभुना पुरुना संस्कारो एटले एमने जिन प्रतिमाने आवुं करवानो भाव ज उपजो नहीं। बीजू दृष्टांत मोक्षनी अमी एमने केवी तालावेली हती ते दृष्टांत पोते प्रभुशे पोता संबंधी कीधेलू के एक वक्ते अमारा सगा स्वामीनारायण संप्रदायना अनुयायी हता। ते एक वार आवेला एमना घरे संप्रदायमां स्वामीनारायण संप्रदाय वाला वहला उठीने स्नान करे छे तेथी तेमने मदद करवा लल्लूभाई कूवा उपर गया। छोकराओं ने मेहमान के नवा मानसो प्रति बहुमान होय छे अने जाने कई के एमने करवू एमनी सेवा एम बालकों ने आनंद आवे ते मेहमानो आववाथी ए पण एमनी साथे सवारमां वेला उठीने प्रवशी पण कूए गया। त्यां सगा स्वामीनारायण होय ठंडो पाणीनो शियाळोनो समय हतो एले जय स्वामीनारायण स्वामीनारायण कहीने एक घड़ो पोताना मस्तक उपर ढोळ्यो अने आ सांभळीने अने एम कह्युं के आवी रीते जो कोई करे तो एने मोक्ष मळे। त्यारे प्रभुशीने पण मोक्षनी तालावेली हती एटले एमने पण एक घड़ो बाळपणमां एक पोताना उपर माथे पण भगभगाव्यो तो मोक्ष मळशे। एक ठंडो पाणीनो घड़ो माथा उपर नाखवाथी मोक्ष मळे એવું એ લોકોએ કહ્યું એટલે મોક્ષ કોઈ ઉત્તમ વસ્તુ જ છે અને મેળવવાનું કોઈ સાધન હોય તો જરૂર કરવું એવી પૂર્વે સેવેલ ભાવનાના સંસ્કારો નાનપણથી જ એમનામાં જણાઈ આવે છે। હવે પ્રવૃષ્ણની ઉંમર મોટી થઈ ત્યારે એમના લગ્ન થયા। સગર્ભાવસ્થામાં ઘણા જામફળ ખાવાથી પત્નીનું શરીર ફૂલી ગયું અને બાઈનો દેહ છૂટી ગયો। પહેલાં લગ્ન પ્રવૃત્તિના થયા એટલે ગર્ભાવસ્થામાં જામપણ બહુ ખાવાથી એમનો દેહ છૂટી ગયો। હવે બીજી વારના લગ્ન વર્તેજ ગામના ભાવસારની પુત્રી નાથીબાઈ સાથે તેમના લગ્ન થયા બીજી વારના। આમ સાંસારિક સુખમાં પ્રભુ શ્રીજીના 27 વર્ષ પૂરા થયા। હવે શું થયું કે 27 વર્ષની ઉંમરે એમને પિત્ત પાંડુ નામનો રોગ થયો। પિત્ત પાંડુ પાંડુ એટલે લઈ શકાઈ જવું। અનેક પ્રકારના ઉપચારો કરવા છતાં પ્રભુશ્રીની વ્યાધિ શમી નહીં। 12 માસમાં તો શરીર બહુ ક્ષીણ થઈ ગયું। વૈદે પરપટી માત્રા ખવડાવી અને કહ્યું કે જો આયુષ્ય હશે ને બચશે તો શરીરનો બાંધો બહુ મજબૂત થશે પણ વ્યાધિ અટકી નહીં। ધોળકામાં એક પ્રખ્યાત વૈદ હતો અને લોકોમાં એવી લોકવાયકા હતી કે તે જો વૈદ ના પાડે તો સમજવું કે હવે આપણું આવી બન્યું, હવે આપણે જીવી શકીએ નહીં। એટલે અંતિમ પ્રયોગ કરવા ધોળકા ગયા, ત્યાં વૈદને બતાવ્યું એટલે વૈદ્ય શરીરોને દવા કરવાનું કબૂલ કર્યું નહીં, ના પાડી દીધી। એટલે તેમને ચોક્કસ લાગ્યું કે હવે આ શરીર ટકશે નહીં, હવે આપણો આ દેહ છૂટી જશે, કેમ કે આ વૈદ્ય તો આપણો કેસ હાથમાં પણ લીધો નહીં। તેથી ધોળકાથી તેઓ પતાસા લઈને વટામણ આવ્યા અને ગામમાં જે કંઈ પણ મળવા આવે તે બધાને ખમાવે અને 5-5 પતાસા આપે, બધાને ખમત ખામણા પણ કરી લીધા। પણ મનમાં એમ ચાલે કે પૂર્વે કંઈ ધર્મની આરાધના કરી હશે તેના ફળરૂપે આ ધન વૈભવ આબરૂ વગેરે આ કુટુંબમાં દેખાય છે, પરંતુ પૂર્વની કમાણી તો ખર્ચાઈ જશે, આ ભમમાં પૂરી થઈ જશે, ભવિષ્ય માટે શું? અને ભવિષ્યમાં સુખની ઈચ્છા હોય તો આ ભવમાં ધર્મની આરાધના કરી લેવા યોગ્ય છે તે વિચારે આખરે એવું સ્વરૂપ મનમાં લીધું કે જો આ રોગ મટી જાય તો સંસાર ત્યાગીને જરૂર સાધુ થઈ જવું એવો નિશ્ચય કર્યો કે આગલા ભવમાં કે પૂર્વ કમાણી કરી હશે ત્યારે આવી આબરૂ ઘર પૈસો ટકો બધું મળ્યું અને આ ભવમાં તો કંઈ ધર્મ સાધન કર્યું નહીં, પણ હવે જો આ રોગ મટી જાય તો મારે અવશ્ય આત્માર્થ જ કરવો એટલે દીક્ષા જ લેવી, સાધુ જ થઈ જવું એવો દ્રઢ નિશ્ચય કરી લીધો। તેમની વ્યવહાર કુશળ બુદ્ધિએ સુજાડ્યું કે હું દીક્ષા લો તો સાથે કોઈ વ્યાખ્યાન આપનાર હોય તો સારું થાય, એના માટે પાડોશીમાં જ રહેલા દેવકર્ણજી મુનિને
એમણે કહ્યું કે હું દીક્ષા લઉં તો તું પણ દીક્ષા લે. ત્યારે દેવકર્ણીને થયું કે આવા સુખી કુટુંબનો એકનો એક દીકરો, એ કંઈ દીક્ષા લે મને નહીં. એટલે એમણે કહ્યું કે હા હું પણ લઉં. ત્યારે પ્રભુશ્રી કહ્યું તો તારું દેણદારું દેણું છે તે હું પતાવી દઉં. ત્યારે એમને થયું કે ઓ આ તો ખરેખરી વાત છે, ખરેખરે દીક્ષા લેવા તૈયાર છે. અને એવી ઉત્તમ ભાવનાથી જેમ નમી રાજેશ્વરને કે નાથી મુનિને બીજે દિવસે સવારના રોગનો નાશ થઈ ગયો, જેમ અનાથી મુનિને અત્યંત આંખની પીડા હોવાથી આખું ઘર એમની સેવા કરે, માતા પિતા જે કંઈ પણ જોઈએ તે લાવીને આપે, નહીં વૈદો બોલાવ્યા, બધું ધન આપવા તૈયાર થયા, છતાં તેમની આંખની વેદના શમી નહીં. એટલે અંતે અનાથી મુનિએ એવો ભાવ કર્યો કે હે ભગવાન, હવે આ જો રોગ શમે તો સવારે કંતી દંતી નિરારંભી દીક્ષા ગ્રહણ કરીશ. કેવા ઉત્તમ ભાવથી એમનો રોગ શમી ગયો અને સવારે દીક્ષા લઈ લીધી. એવી રીતે કૃપાળદેવે નમી રાજર્ષિનો પણ દ્રષ્ટાંત આપ્યું છે કે એમને પણ ભયંકર દાહ જુવાર, એ જો મટી જાય તો હું સવારે દીક્ષા લઈ લઈશ. ઘણી રાણીઓ બધી ચંદન ઘસે બધું કર્યું, સમજ નહીં. એટલે ઉત્તમ ભાવનાથી પાપના દણિયા પુણ્યરૂપ થઈ ગયા, સવારે રોગ શમી ગયો અને દીક્ષા લઈ લીધી. એમ પ્રભુશ્રીની એવી ઉત્તમ ભાવના હોવાથી એમનો રોગ મટી ગયો. એનું એક નિમિત્ત બન્યું કે વટામણ ગામમાં જ એક ઠાકર દવાના પડીકા વેચતો હતો. તેને ત્યાંથી કસલી બા પડીકા લાવ્યા અને પુત્રને ખવડાવ્યા, તેથી ઝાડા થઈ ગયા અને રોગ ઉપશમી ગયો, નાશ પામી ગયો. અનેક વૈદોની દવા કરવા છતાં રોગ મટ્યો નહીં. અને નહીં જેવા એક ઠાકર નામના વૈદ પણ નહીં ચાલુ પડીકા આપે એનાથી પ્રભુશ્રીનો રોગ મટી ગયો. ભાવ જોઈએ, જ્યાં ભાવ સાચા હોય તો બધું થઈ શકે. ભાવ ત્યાં ભગવાન છે જી, આખા જૈન ધર્મનો આધાર ભાવ ઉપર છે. ભાવે ભરતે શર તર્યો, ભાવે તર્યો ભુજંગ, ભાવે લંકા પતિ તર્યો, ભાવે તર્યો કુરંગ. ભાવ બળો સંસારમાં. એમ પ્રભુશ્રીનો રોગ નાશ પામી ગયો, ઘરમાં બધાને આનંદ થયો. પણ લલ્લુજીને દેવકર્ણજીએ જે ગુપ્ત વિચારણા કરી રાખેલી કે આપણે દીક્ષા લેવી, એટલે એ ખંભાતના ગુરુ હરકચંદજી પાસે એમને જવાનો ઠરાવ કર્યો. તે વખતે સુરતમાં હતા, એટલે છાના માના સાયલા કાઠિયાવાડ એમના સગા હતા. ત્યાં જવાનો વિચાર કરીને ત્યાંથી સુરત ઉપડી ગયા અને હરકચંદજી મહારાજને કહ્યું કે અમને દીક્ષા આપો. ગુરુએ કહ્યું કે એ તો માતાની આજ્ઞા વગર દીક્ષા અપાય નહીં. માતાને પણ ખબર પડી ગઈ કે એ તો દીક્ષા લેવા ગયા છે, એટલે માતા પોતાના મુનિમને લઈને સુરત પહોંચી ગયા. અને ત્યાં કે આપ એમને કેમ દીક્ષા આપો છો, તો કે હું આપતો નથી. તો કે હજુ એ એટલે એમની ઈચ્છા છે, તો કે હજુ 2 વર્ષ ઘરમાં રહે, એમને પુત્ર થાય પછી વૈરાગ હશે તો હું દીક્ષાની આજ્ઞા આપીશ. 2 વર્ષ ન છૂટકે એમને ઘરમાં રહેવું પડ્યું. અને તે વખતે પણ એમને એક પુત્ર થયો એટલે માતાજીને કહ્યું, પણ બરોબર જવાબ મળ્યો નહીં. એટલે ગુરુને કહ્યું કે આપ અમારા ત્યાં પધારો વટામણ, અને માતાજીને ભાવ એવો કરાવો કે જેથી એમને દીક્ષા આપે. પછી ગુરુ ત્યાં આવે છે અને એ નક્કી થાય છે કે ખંભાતમાં એમને દીક્ષા આપવી. એટલે 30 વર્ષની ઉંમરે પ્રભુશ્રીજીએ ખંભાતમાં સંઘ સમક્ષ દીક્ષા લીધી. તે વખતે પ્રભુશ્રીની ઉંમર 30 વર્ષની હતી. સંસાર ત્યાગ્યો ત્યારે, ભગવાન પાર્શ્વનાથે સંસાર ત્યાગ્યો ત્યારે તેમની ઉંમર 30 વર્ષની હતી. આયુષ્ય 100 વર્ષનું હતું. અને ભગવાન મહાવીર સ્વામીનું આયુષ્ય 72 વર્ષનું હતું, પણ સંસાર ત્યાગ્યો ત્યારે તેમની ઉંમર પણ 30 વર્ષની જ હતી. પરમ કૃપાળુ દેવે સંસાર સભા સમક્ષ કંચન અને કામિનીનો ત્યાગ કર્યો. તે વખતે તેમની ઉંમર લગભગ 31 વર્ષની હતી. બ્રહ્મચારજીએ પણ 31ની આસપાસ સર્વસંગ પરિત્યાગ કરીને પ્રભુશ્રીના ચરણમાં આવીને રહી ગયા છે. એટલે બધા ઉગતી જવાની માં સંસારનો ત્યાગ કર્યો છે. અને પરમ કૃપાળદેવે કહ્યું કે યુવા વયનો સર્વસંગ પરિત્યાગ તે પરમ પદને આપે છે. એમ 30 વર્ષની ઉંમરે પ્રભુશ્રી દીક્ષા લઈ લીધી. હવે દીક્ષા લીધા પછી એમના ઉત્તમ પગલાથી ઘણા સાધુઓ થઈ ગયા. અને એમની શાંત મુદ્રા અને સરળતાથી ઘણા બધા પ્રભુશ્રીજી પ્રત્યે આકર્ષાયા.
અને સંમત 1946માં ખંભાતમાં સ્થાનકવાસી સંઘમાં લાલચંદ વખતચંદ વકીલના દત્તક પુત્ર અંબાલાલભાઈ હતા, અંબાલાલ લાલચંદ, તેમના થ્રુ કૃપાળુદેવ કેવા છે જાણવા મળે છે. ને અંબાલાલભાઈ થ્રુ પ્રભુશ્રીને કૃપાળુદેવની જાણ થાય છે. એટલે અહીંયા વચ્ચે અંબાલાલભાઈની વાત કરે છે કે અંબાલાલભાઈ અમદાવાદ ગયેલા અને ત્યાં જૂઠાભાઈ ઉજમસિંહનો સમાગમ થયો. ત્યાં લગ્ન માટે ગયેલા, લગ્ન માટે જૂઠાભાઈને કહ્યું કે ચાલો આપણે વરઘોડામાં. તો જૂઠાભાઈ કહે કે કોણ પ્રતિબંધ કરે, કોણ પ્રતિબંધ કરે, આ કોણ મોહ વધારે, આવા નિમિત્તોમાં કોણ ભાગ લે. આ વચન અંબાલાલભાઈના હૃદયમાં ઘર કરી ગયું. આ શું કહે છે, ઉંમર માત્ર 20-21 વર્ષની, કે કોણ પ્રતિબંધ કરે. ફરીથી પાછા એમને ત્યાં જાય છે. પછી કૃપાળદેવ સંબંધી વાત ચાલે છે, પત્રો વાંચવા મળે છે, ઉતારા પણ કરે છે. અને પછી કૃપાળુદેવને આ મળવા માટે મુંબઈ જવા માટે અનેક પત્રો અંબાલાલભાઈ લખે છે કૃપાળદેવને. પણ કૃપાળદેવ કહે છે કે અમારું ખંભાત તે તરફ આવવાનું થશે ત્યારે સમાગમ થશે. અને સંમત 1946માં એ આવી પણ રહે છે. ચોમાસામાં દિવાળીના દિવસોમાં પરમ કૃપાળદેવ ખંભાત પધારે છે. તે વખતે પ્રભુશ્રીની ઉંમર 36 વર્ષની હતી અને કૃપાળુદેવની ઉંમર 22 વર્ષની હતી. કૃપાળદેવ કરતાં પ્રભુશ્રીજી 14 વર્ષ મોટા હતા. હવે ત્યાં એ અંબાલાલભાઈ પ્રભુશ્રીજીને ના કહેવાથી તે અમા અપાશ્રે લઈ આવે છે કે જ્યારે આવે ત્યારે એમને પછી ઓળખાણ થાય છે. એ પણ કેવી રીતે બન્યું કે પ્રભુશ્રીજી એકવાર અપાશ્રામાં નીચે ભગવતી સૂત્રના પાના વાંચે છે અને બીજા ખૂણામાં બેઠા બેઠા અંબાલાલભાઈ, છોટાલાલભાઈ, ત્રિભુવનભાઈ એ કૃપાલના પત્રો વાંચે છે. ત્યારે પ્રભુશ્રી કહે કે ઉપર મહારાજ આચાર્ય હરકચંદજી મુનિ ત્યાં ભગવતી સૂત્ર વાંચે ત્યાં જાઓ, કાં મારી પાસે આવીને બેસો. તે ઉપર નહીં જતા અંબાલાલભાઈ પ્રભુશ્રી પાસે આવીને બેઠા. એટલે પ્રભુશ્રીએ ત્યાં પ્રશ્ન ચર્ચાતો હતો દામોદરભાઈ સાથે કે ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય. ત્યારે કે ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય તો આ દીક્ષા અને આ પ્રયત્ન કરવાનું ફળ શું, એનો પ્રશ્ન ચર્ચાયો પણ કોઈ જવાબ થયો મળ્યો નહીં. એટલે અંબાલાલભાઈએ કહ્યું કે મુંબઈમાં એક એવા સમર્થ પુરુષ છે કે આવા પ્રશ્નો તો શું બધા આગમો જેને હસ્તા મલકવત છે, કોઈ પણ પ્રશ્નના ઉત્તર આપી શકે એવા પુરુષ મારા ધ્યાનમાં છે. અને એમનું નામ શ્રીમદ રાજચંદ્ર છે. અને અમે એમના આ પત્રો જ વાંચતા હતા. ત્યારે પત્રો વાંચે છે પ્રભુશ્રીજી અને એમને થાય છે કે ઓહો, આવી વાત તો કોઈ દિવસ ક્યાંય વાંચી નથી શાસ્ત્રોમાંય. એટલે એમને મળવાનો ભાવ થાય છે અને અંબાલાલભાઈને કહે છે કે જ્યારે અહીંયા એ અને અહીંયા આવવાના છે કે એ પુરુષ, એમ અંબાલાલભાઈ કહ્યું. તો કે જ્યારે આવે ત્યારે અમારે અહીંયા અપાશ્રે લઈ આવજો. કૃપાળદેવ સંમત 1946માં આવ્યા ત્યારે અંબાલાલભાઈ અને એમના પિતા શ્રી લાલચંદભાઈ એ બે જણા લઈને કૃપાળદેવને અપાશ્રમમાં આવ્યા. હરકચંદભાઈ એમના ગુરુ સાથે ચર્ચા થઈ પ્રભુશ્રીના અને એમને પણ લાગ્યું કે આ કોઈ વિદ્વાન પુરુષ છે. અનેક પ્રશ્નો પૂછ્યા, સમાધાન મળ્યું. શતાવધાન સંબંધી સાંભળેલું એટલે એ પણ પૂછ્યું કે આપ અવધાન સંબંધી જાણો છો. ત્યારે કૃપાળદેવે અવધાન મૂકી દીધેલા છતાં લાભ જાણી અને ત્યાં 8 અવધાન કરી બતાવ્યા. હરકચંદજી મહારાજને આશ્ચર્ય થયું, આપણાથી 2 કામ નહીં થઈ શકે, આ માણસ 8-8 કામ એક સાથે કરી શકે, એનો ક્ષોભસમ કેવો, અને આવું બધું શાસ્ત્રનું ઊંડું જ્ઞાન. એટલે પ્રભુશ્રીએ એમના ગુરુને કહ્યું કે હું એમને પાસે બીજું તત્વ સંબંધી જ્ઞાન અવધારું. તો કે ભલે, એમની આજ્ઞા મળી ગઈ. એટલે કૃપાળને કહે છે કે આપ ઉપર પધારો. એટલે ઉપર ગયા કૃપાળે. તે વખતે કૃપાળુદેવનો ઝવેરી વેશ, પ્રભુશ્રીજી દીક્ષિત મુનિ અને સાક્ષાત દંડવત 3 નમસ્કાર કરે છે. કૃપાળદેવને રોકે છે પણ એ રોક્યા રોકાતા નથી, એમને તો અત્યંત પ્રેમ આવે છે. પછી કૃપાળદેવે એમને પૂછ્યું કે તમે અમને સાથી ઓળખ્યા. તો કે અંબાલાલભાઈના કહેવાથી આપના સંબંધી જાણવામાં આવ્યો. અમે અનાદિકાલથી રખડીએ છીએ માટે અમારી સંભાળ લ્યો. પહેલી જ મુલાકાત મોક્ષના નેત્રો મહાત્માને ઓળખી લે અને એમ કહ્યું કે અમે અનાદિકાલથી રખડીએ છીએ માટે અમારી સંભાળ લ્યો. એ ગ્રસ્ત વેશ છે, પોતે મુનિ છે, છતાં કે અમારી સંભાળ લ્યો. કેમ કે એમની દ્રષ્ટિમાં પરમ પુરુષ છે, પરમાત્મા છે, એવું
હૃદયમાં ઉતરી ગયું અને વળી એક દિવસે શ્રી લલ્લુજી સ્વામીએ શ્રીમદને કહ્યું હું બ્રહ્મચર્યની દ્રઢતા માટે 5 વર્ષથી એકાત્ર ઉપવાસ કરું છું, કાયોસર ધ્યાન કરું છું, છતાં માનસિક પાલન બ્રહ્મચર્યનું થઈ શકતું નથી. ત્યારે શ્રીમદજીએ કહ્યું લોક દ્રષ્ટિએ કરવું નહીં, લોક દેખામણ તપસ્યા કદી કરવી નહીં, પણ સ્વાદનો ત્યાગ થાય અને ઉણોદરી તપ એટલે પૂરું ધરાઈને ન ખાવું તેમ આહાર કરવો, સ્વાદિષ્ટ ભોજન હોય તે બીજાને આપી દેવું. પોતાના સંપ્રદાયના ગુરુ હરકચંદજીના કહેવાથી 5 વર્ષથી પ્રભુશ્રી ઉપાસ કરતા હતા એકાંતરા, છતાં પણ મનથી બ્રહ્મચર્યનું પાલન થયું નહીં. અને કૃપાળુદેવે કેવો ઉપાય બતાવ્યો કે મુનિ તમારે નીરસ ભોજન કરવું, કોઈ ભક્ત તમારા અંદર ભક્તિથી ગરિષ્ઠ ભોજન નાખી દે તો પણ બીજાને આપી દેવું પણ તમારે ખાવું નહીં, અને સાદું ભોજન પણ પેટ ભરીને કરવું નહીં. આ પ્રમાણે કરતાં મનથી બ્રહ્મચર્યનું પાલન થઈ ગયું. એમ સાચા ગુરુ એ જ કે જે ક્રોધનો ઉપાય બતાવે તો ક્રોધ જાય, કામનો ઉપાય બતાવે તો કામ જાય. એમ શ્રી લલ્લુજી સ્વામીએ ફરી કહ્યું કે હું જે જોઉં છું તે ભ્રમ છે, જૂઠું છે, એમ જોઉં છું, એમ અભ્યાસ કરું છું. ત્યારે કૃપાળદેવે કહ્યું મુનિ આત્મા છે એમ જોયા કરો, આ ભ્રમ છે ભ્રમ છે, જેમ વેદાંતમાં કહ્યું જે દેખાય છે આત્મા સત જગત મિથ્યા આ બધું ભ્રમ છે, કંઈ છે જ નહીં. જ્યારે ભગવાન તીર્થંકરો કહે છે નહીં બધું જ છે, આ પૂદગલ દ્રવ્ય છે, છે કેમ નહીં, આત્મામાં એ દ્રવ્ય નથી પણ બહાર તો છે જ. એટલે કૃપાળદેવે કહ્યું મુનિ આત્મા છે એમ જોયા કરો, ભ્રમ છે એમ નહીં, આત્મા છે, આ બધામાં આત્મા છે એમ જોયા કરો, દ્રવ્ય દ્રષ્ટિ કરો. ત્યારથી પ્રભુશ્રી કે અમારામાં બેસી ગયું તે સમયને તે ઘડી તેથી દ્રઢ થઈ ગયું કે બધામાં આત્મા છે. શ્રી લલ્લુજી સ્વામીના ભાવ પ્રભુશ્રીના પરમ કૃપાળુ દેવને આ સમાગમ માટે જ હવે તો વર્તા હતા. 46માં સમાગમ કરીને પ્રભુશ્રી તો ત્યાં કૃપાળુ ત્યાંથી ચાલ્યા ગયા. હવે ત્યાંથી સંમત 1949 3 વર્ષ પછીનું ચોમાસું તેમને મુંબઈમાં કરવાનું નક્કી કર્યું કે જેથી પરમ કૃપાળુદેવનો સમાગમ મળે. હવે ત્યાં મુંબઈ પહોંચ્યા ત્યારે કૃપાળુદેવની દુકાને ગયા. કૃપાળુદેવ કહ્યું તમારે અહીં અન્યારે દેશમાં ચાતુર્માસ કરવાનું હોય, મુનિ થઈને તમારે અહીંયા ચાતુર્માસ મુંબઈમાં, મુનિને શું કામ છે? મુનિને અનારે જેવા દેશમાં વિચારવાની આજ્ઞા થોડી જ હોય છે. ત્યારે પ્રભુશ્રીએ કહ્યું આપના દર્શન સમાગમની ભાવનાને લીધે અહીં ચાતુર્માસ કર્યું છે, કે આપના મને દર્શન મળે સમાગમ થાય એ માટે કર્યું છે. ત્યારે કૃપાળુદેવે કહ્યું અહીં આવતા તમને કોઈ આડખીલ કરે છે? ત્યારે પ્રભુશ્રી કહે ના કોઈ કરતું નથી, હંમેશા અહીં આવું તો કલાક કલાકનો સમાગમ મળશે. કૃપાળદેવ કહ્યું કે મળશે. એટલે અવસરે અવસરે પ્રભુશ્રીજી શ્રીમદજીના સમાગમે પેઢી ઉપર જતા એમને આવ્યા દેખીને પરમ કૃપાળુ ઊભા થઈ બાજુમાં જ એક બીજી ઓરડી હતી તેમાં જઈ ને સુઈગળાંગ સૂત્ર વગેરેમાંથી કૃપાળુદેવ પ્રભુશ્રીને સંભળાવતા બોધ આપતા. એમ પ્રતિદિન લગભગ એમને 1 કલાકનો સત્સંગ મળતો હતો. હવે એક વખતે પ્રભુશ્રીજીએ કૃપાળદેવને ચિત્રપટ એમની ચિત્રપટની માંગણી કરી કૃપાળદેવ પાસે કે આપનું ચિત્રપટ આપો. ત્યારે પ્રભુશ્રી કૃપાળદેવે ચિત્રપટ નહીં આપ્યું પણ એક ગાથા લખી આપી એક કાગળ ઉપર. સંભુજ્જહા જંતવો માણુસત્તમ દઠ્ઠું ભયમ બાલિસેણમ અલંભો એ ગંત દુઃખે જરીએ વલોએ સક્કમણા વિપર્યાસુ વૈ. એનો અર્થ આ છે કે હે જીવો તમે બોધ પામો બોધ પામો, મનુષ્યપણું મળવું ઘણું જ દુર્લભ છે એમ સમજો, અજ્ઞાનથી સદવિવેક પામવો દુર્લભ છે એમ સમજો, આખો લોક એકાંત દુઃખે કરી બળ્યા કરે છે એમ જાણો, અને પોતપોતાના ઉપાર્જિત કર્મો વડે ઈચ્છા નથી છતાં પણ જન્મ મરણાદિ દુઃખોનો અનુભવ કર્યા કરે છે તેનો વિચાર કરો. ચિત્રપણના આપતા શું કહ્યું કે જીવો તમે બોધ પામો, હવે સમજો આ મનુષ્ય પણ મળવું ઘણું દુર્લભ છે, તમારા આત્માનું હિત કરી લો, તમે કોણ છો એ આત્માની ઓળખાણ કરી લો, એવો ઉપદેશ આપ્યો. અને થોડા દિવસ પછી સમાધિ શતક નામનો પૂજ્યપાદ સ્વામીનો ગ્રંથ હતો તેની 17 ગાથા કૃપાળદેવે સમજાવી મુંબઈમાં, અને પછી એ ગ્રંથ પ્રભુશ્રીને વિચારવા માટે આપ્યો. એ ગ્રંથ આપ્યો, પ્રભુશ્રી લઈને ચાલવા માંડ્યા, દાદરા સુધી ગયા કે પાછા બોલાવ્યા.
પાછા બોલાવીને એ ગ્રંથ પાછો લઈ અને એના પહેલા પાને જ કૃપાળ દેવે આ અપૂર્વ લીટી લખી આપી કે ઓમ આત્મ ભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. આ પ્રભુશ્રીના નિમિત્તે આ મંત્રનો ઉદ્ભવ થયો, પ્રાદુર્ભાવ થયો. આ મંત્ર બહાર આવ્યો પ્રભુશ્રી નિમિત્તે પહેલામાં પહેલો મુંબઈમાં. પછી સમાધિ શતકનું એક દિવસે પ્રભુશ્રીને પૂછ્યું કૃપાલ દેવે કે શું વાંચન ચાલે છે, ત્યારે પ્રભુશ્રી કે આ મુંબઈની ધમાલમાં એ સ્થગિત રાખ્યું છે, પછી જઈશું અહીંયાથી વિહાર કરીને ત્યારે લઈ માંડીશું. અને ચાતુર્માસ પૂરું થવા આવ્યું એટલે કૃપાળુદેવને પ્રભુશ્રીએ પૂછ્યું કે મને આ બધું ગમતું નથી, પોતે મુંબઈમાં છે છતાં વૈરાગ કેવો છે પ્રભુશ્રીને કે મને આ બધું ગમતું નથી, એક આત્મભાવનામાં નિરંતર રહું એમ ક્યારે થશે, કેવી અંતર આત્મદશા યોગ્યતા કેવી છે. મુંબઈ જેવા શહેરમાં પોતે ચાતુર્માસ છે, કૃપાળુદેવના સમાગમથી વૈરાગ્ય કેવો રહે છે કે મને આ બધું ગમતું નથી. જેમ કૃપાળુદેવે કહ્યું કે અમને આખી મુંબઈ શમશાન જણાય છે, તેમ પ્રભુશ્રી કે અમને આ બધું કાંઈ ગમતું નથી, પણ નિરંતર એક આત્મભાવનામાં જ રહું એવું ક્યારે થશે. ત્યારે શ્રીમદે કહ્યું બોધની જરૂર છે. ત્યારે પ્રભુશ્રી કહે બોધ આપો, કે આવી રીતે આત્મ સ્વરૂપમાં નિરંતર રહેવું તો બોધ જોઈએ, તો બોધ આપો. ત્યારે કૃપાળદેવ મૌન રહ્યા. આમ વારંવાર પરમ કૃપાળદેવ મૌનપણાનો બોધ આપતા અને તેમાં વિશેષ લાભ છે એમ જણાવતા. તે ઉપરથી પ્રભુશ્રીએ આ મુંબઈથી ચાતુર્માસ પૂર્ણ થયે વિહાર કર્યો, સુરત આવ્યા. સુરતમાં પછી 3 વર્ષ સુધી મુનિઓ સાથે વાર્તાલાપ, ધાર્મિક સંબંધી કરવાની છૂટ, એ સંબંધી એ સિવાય 3 વર્ષ સુધી પ્રભુશ્રી મૌન રહ્યા અને આ સમાધિ શતકનો ઊંડો અભ્યાસ કર્યો. માત્ર ત્યાં બહિરાત્મા, અંતરાત્મા અને પરમાત્માની જ વાત છે, તેથી એમને ત્યાં અપૂર્વ શાંતિ વેદાતી હતી અને પોતે એ વખતનું વર્ણન ઘણી વાર કરતા હતા. એક દિવસ કૃપાળદેવ સુરત પધારેલા, ત્યારે મુનિઓ પાસે આવ્યા. તે વખતે દેવકર્ણજીએ પ્રશ્ન કર્યો કે આ લલ્લુજી મહારાજ મને વ્યાખ્યાન આપી આવું ત્યારે અભિમાન કર્યું કહે છે, અને ધ્યાન કરું તો કે તરંગ તરંગ કર્યું એમ કહે છે, તો શું વિતરાગ પ્રભુ એમનું કરેલું સ્વીકારે અને અમારું ન સ્વીકારે એવા પક્ષપાતવાળા હશે? ત્યારે કૃપાળદેવે શાંતિથી ઉત્તર આપ્યો કે સ્વચ્છંદથી જે જે કંઈ પણ કરવામાં આવે છે તે સગળું અભિમાન જ છે, અસત સાધન છે, અને સદગુરુ આજ્ઞાથી જે કંઈ પણ કરવામાં આવે તે કલ્યાણકારી ધર્મરૂપ સાધન છે. આજ્ઞામાં ધર્મ રહ્યો છે. સ્વચ્છંદે સ્વમતિ કલ્પનાએ, આજે આ ગુરુ કાલે બીજા, આજે આ કરું કાલે પલું તપ કરું, એમ મતિ કલ્પનાએ કોઈ દિવસ આ સંસાર સમુદ્રનો પાર આવે નહીં. નાનીની આજ્ઞાએ વર્તવાથી જ મુક્તિ છે. આણાએ ધમ્મો, આણાએ તવ્વો, આજ્ઞાનું આરાધન એ ધર્મને, આજ્ઞાનું આરાધન એ તપ છે. મોક્ષ માર્ગમાં ચાલવું હોય તો જેમ જ્ઞાનીઓ, અનુભવી જ્ઞાનીઓ કે તેમ જ ચાલવું, કિંચિત માત્ર પણ એ માર્ગથી વિચલિત થવું નહીં તો છેઠ સુધી પહોંચી શકાશે. પ્રભુશ્રી કે નવી નાવમાં બેસાડ્યા છે, લાંબા ટૂંકા કર્યા વગર બેસી રહેજો, નવું નાવડું જોઈને કૂદી પડશો માં, નહીં તો તેના જવાબદાર અમે નથી, અને આવી રીતે અમારી આજ્ઞામાં ચાલશો ઠેઠ પહોંચી જશો. પછી સુરતમાં પ્રભુશ્રીજી હતા, તે વખતે એમને 10-12 મહિનાથી તાવ આવતો હતો. તે વખતે પ્રભુશ્રીની ઉંમર 40 વર્ષની હતી. અને ત્યાં એક ઝવેરી પણ લલ્લુભાઈ હતા, પ્રભુશ્રી નામ લલ્લુભાઈ, એમનું નામ એ ઝવેરીનું નામ લલ્લુભાઈ. એ લલ્લુભાઈને 10-12 મહિનાથી તાવ આવતો, તેમનો ધ્યાન થઈ ગયો. એટલે પ્રભુશ્રીને થયું આ બે રાશિ એક છે, અને વખતે મારો દેહ છૂટી જશે તો. એટલે કૃપાલને લખ્યું કે પ્રભુ 10-12 મહિનાથી તાવ આવે છે, અને આ મારો આત્મા જો આ દેહ છોડીને ચાલ્યો ગયો અને સંકિત ન થયું તો આ મારો ભાવ વૃથા જશે, માટે હે નાથ હવે આ દેહ બચે તેમ નથી અને હું સંકિત વિના જઈશ તો મારો મનીષભાઈ વૃથા જશે, કૃપા કરીને હવે મને સંકિત આપો. તેના ઉત્તરમાં પ્રભુશ્રીજીએ પરમ કૃપાળદેવે અનંત કરુણા કરીને 6 પદનો પત્ર લખ્યો અને સાથે જણાવ્યું કે દેહ છૂટવાનો ભય કર્તવ્ય નથી. વળી શ્રીમદ પોતે સુરત પધાર્યા ત્યારે તે 6 પદના પત્રનું વિવેચન કરી તેનો પરમાર્થ લલ્લુજી સ્વામીને સમજાવ્યો અને પત્ર મુખપાટે કરી તેનો વારંવાર
विचार करवानी प्रभुश ने कृपाल देव भलामण करी। एले आत्म भावना भावता जीवले केवलना रे ए मंत्र एमना निमित्ते उद्भव्यो। हवे आ 56 नो पत्र पण एमना निमित्ते बहार आव्यो अने खूब वारंवार एने विचारवा कह्युं। प्रभु श्रीजी 6 पदना पत्र विषे जणावे छे के पत्र विषे श्री लल्लूजी स्वामी पोताना छेल्ला वर्षोमां वारंवार उपदेशमां कहता के पत्र 6 पदनो अमारी अनेक प्रकारनी विपरीत मान्यताओ दूर करनार छे। न उभा रहेवा दीदा ढूंढियामां, न राख्या तप्पामां, न वेदांतमां पेसवा दीधा, कोई पण मतमतांतमां न प्रवेश करावता, मात्र एक आत्मा उपर उभा राख्या। ये चमत्कारिक पत्र छे। जीवनी योग्यता होय तो सम्यक तो प्राप्त थाय तेवी विचारणा उत्पन्न करावे तेवो अद्भुत पत्र छे। ते मुखपाठ करी वारंवार विचारवा विचारता रहेवा योग्य छे। एम प्रभुशे पण कह्युं अमारी तो बधी मान्यता छोड़ी दीधी, एकमात्र आत्मभाव पर टकावी राख्या, एज भाव करवा कह्युं, बीजू बधुं मुकावी दीधुं। प्रभुशीनी उमर 42 वर्षनी हती त्यारे परिश्रण पर्व पर परम कृपाळु देव निवृत्ति लईने चरोतरमां पधार्या हता। राळज पधार्या आ समाचार प्रभुशीने जाणवा मळ्या के कृपाळु देव राळज पधार्या छे। તે વખતે પુરુષની ઉપર 42 વર્ષની અને કૃપાળજીની ઉંમર 28 વર્ષની, તેમણે વિચાર્યું પ્રભુશ્રીજીએ મુનિ છે, ચાતુર્માસમાં ક્યાંય બહાર જઈ શકે નહીં, 4 મહિના હવે રહે છે ખંભાત, એ રાળજ બીજું ગામ છે, પણ પ્રભુશ્રીના મનમાં ભક્તિભાવથી એમ થયું કે હું રોજે દરરોજ સવારમાં આ સ્વાધ્યાય નિમિત્તે હું જંગલમાં જઉં છું, તો આજે ત્યાં સુધી જઈ આવું રાળસ સુધી। એમ કરીને રાળસ સુધી દર્શન માટે જવામાં શું બાદ છે એમ કરીને રાળજ પહોંચી ગયા। પછી ત્યાં બહાર ઉભા રહીને અંબાલાલભાઈને બોલાવે, ખેડૂત પાસે એ આવે છે ને અંબાલાલભાઈ કહે છે તમે વગર આજ્ઞા કેમ આવ્યા, તો કે આજ્ઞા લેવા માટે તો અહીંયા ઊભો છું, તો કે તમે કહો તો ચાલ્યો જાઉં પાછો। ત્યારે અંબાલાલભાઈ કે ના, હું કૃપાળદેવને પૂછી આવું, એ કેમ કરો। ત્યારે કૃપાળદેવને જેને કહ્યું કે મુનિ આવ્યા છે, તો કે પાછા ચાલ્યા જાય અને એમને મનને સંતોષ નહીં રહેતો હોય તો હું ત્યાં આવીને સમાગમ કરાવું। ત્યારે પુરુષને થયું કે નહીં, મારા પ્રભુને તસ્તી નથી આપતી, હું પાછો ચાલ્યો જઈશ। એટલે કચવા તે મને પાછા આ વડવા રાળજ ખંભાત આવે છે, ત્યાં મનમાં આખી રાત ખેદમાં જાય છે કે આવા ભગવાન પાસે આવવા છતાં મને પણ મને કિંચિત સમાગમ નહીં, બીજા બધા કરી શકે આ વેશાળો આવે છે અને અમને નહીં। એટલામાં આખી રાત એમ કે સવારમાં સ્વભાગભાઈને મંત્ર લઈને મોકલે છે, સજાત્મ સ્વરૂપ પરમનો મંત્ર, એ પણ પ્રભુશ્રીના નિમિત્તે જીવોના કલ્યાણ અર્થે પ્રથમ બહાર આવે છે કૃપાલના હૃદયમાંથી। સ્વભાગભાઈએ લઈને આવે છે, પ્રભુશ્રીને કહે છે કે આપને એકાંતમાં વસ્તુ જણાવવા કહ્યું, ત્યાંથી અપાસરામાંથી પછી અંબાલાલભાઈના ઘરે જાય છે, ત્યાં એકાંતમાં સ્વભાગભાઈ પ્રભુશ્રીને આ મંત્ર આપે છે કે આ કૃપાળદેવની કહેલી આજ્ઞા આપને આપું છું અને 5 માળા ગણવાનો કૃપાળદેવે આપને આજ્ઞા કરી છે। એમને ખૂબ હર્ષ થયો કે પરમ કૃપાળુદેવે મારા પર પરમ કૃપા કરી અને કે આપ આ મંત્ર બીજા મુનિઓને પણ આપો। ત્યારે સ્વભાગભાઈ કહે, મને આજ્ઞા નથી, આપને આજ્ઞા છે, આપ આપજો, હું નહીં આપી શકું। સ્વભાગભાઈ કે મને એમ કહ્યું છે કે તમે મુનિને આપજો ને મુનિ પર પ્રભુશ્રીજી એ બીજા મુનિઓને આપી શકશે। આ પ્રમાણે મંત્ર મળવાથી એમાં એમના દિવસો નિર્ગમન થવા લાગ્યા। પછી તો કૃપાલદેવ પોતે વડવા આવે છે અને ત્યાં એમને ઉપદેશ આપીને બધાને ખૂબ આનંદિત કરે છે, પણ તે વખતે પુરુષના મનમાં એટલો ખેદ મુપત્તિ નાખી દીધી પ્રભુશ્રીના ચરણ કૃપાળદેવના ચરણમાં કે હે ભગવંત મને આ આવે લઈ લો, આ મને નડે છે, આપના સમાગમથી વંચિત રાખે છે, એને આમના આંખમાંથી આંસુ પડવા લાગ્યા। બીજા 5 મુનિઓ પણ સામા દર્શન તે બધા 6 વડવામાં ભેગા થાય છે ને કૃપાળદેવ રાળજથી આવે છે, લલ્લુજીથી વિરહવેદના સહન થઈ નહીં તેનું કારણ મુનિવેશ લાગતો, તેથી આવેશમાં આવીને પ્રભુશ્રી બોલી ઉઠ્યા, હે નાથ આપના ચરણ કમલમાં મને હવે નિશ્ચિંત રાખો, આ મુપત્તિ મારે નથી જોઈતી,
एम कही मोहपत्ती परम कृपाल देव आगल नाखी मारा थी समागम नो वियोग सहन नथी थई शकतो। एम बोलता तेमनी आँख माथी अश्रु धारा वहेवा लागी। ते जोई परम कृपाळु देवनी आँख माथी पण अश्रु धारा वह्या करी। थोड़ो वक्त मौन रही। श्रीमदे देवकणजी ने कहूं मुनिश्री ने आप मोहपत्ति आपो अने हमणो राखो, मने आ बाधक छे, मने आपना समागम निश्चिन राखो एवो भाव जने छे। पण प्रवृष्टिया कहेवाथी आप कृपालना कहेवाथी प्रवृष्टि मोहपत्ति पाछी राखी। वड़वाती प्रवृष्टि जी वड़वाती श्रीमद जी नड़ियाद पधार्या त्यां श्री आत्मसिद्धि शास्त्र रच्यू। हवे आत्मसिद्धि शास्त्र रचवामां पण मूलभूत कारण प्रवृष्टि छे, ए वात अर्धशताब्दी ग्रंथमां लखेली छे अने बोधामृत भाग बेमो पण लखेली छे। एटले मूळ शुं बनेलू, प्रवृष्टिने आ छपदनो पत्र मुखपाटे करवानुं कह्युं कृपाल देवे। એ મુખપાટ કરતા એમને ખૂબ જોર પડ્યું, ગદ્યમાં છે માટે એની એક કવિતામાં પદ્યમાં હોત તો ઘણું ઠીક થાત। એટલે પ્રભુશ્રીજીએ સૌભાગભાઈને કહ્યું કે આ છપનો પત્રનો ભાવ એ આમ કવિતામાં હોય તો બહુ ઠીક પડે। એટલે એમના આશયને લઈને અહીંયા કે છે બ્રહ્મચારજી કે શ્રીમદજી ખંભાત પધાર્યા ત્યારે મુનિશ્રી વગેરેની વાત લક્ષમાં લઈ સૌભાગભાઈએ શ્રીમદજીને વિનંતી કરી કે છપદ વિશે પદ્યમાં લખાય તો મુખપાઠ કરવાની સૌને સરળતા પડે એ વાતને વિશેક દિવસ વિત્યા બાદ શ્રીમદજીએ નડિયાદ મુકામે શ્રી આત્મસિદ્ધિ આલેખી અર્ધશતાબ્દી ગ્રંથ પૃષ્ઠ 19 ઉપર। એટલે એ આત્મસિદ્ધિ લખવામાં મત પ્રેરણા સ્ત્રોત મૂળ પ્રવૃષ્ટિજી છે, એમને લઈને પછી સૌભાગ્યને વાત કરી એમણે। સૌભાગભાઈએ પછી કૃપાલને કર્યું અને 20 દિવસ બાદ આત્મસિદ્ધિની રચના થઈ છે। પ્રભુશ્રીજી ને પણ એ આત્મસિદ્ધિની એક નકલ મોકલવામાં આવી। લલ પ્રભુશ્રી વનમાજીની આત્મસિદ્ધિ શાસ્ત્રનો સ્વાધ્યાય કરતા તે વખતની વાત કરતા પ્રભુશ્રી જણાવે છે તે આત્મસિદ્ધિ વાંચતા અને કોઈ કોઈ ગાથા બોલતા મારા આત્મામાં આનંદના ઉભરા આવતા, એક એક પદમાં અપૂર્વ મહાત્મ્ય છે મને લાગ્યા કરતું। આત્મસિદ્ધિનું મનન સ્વાધ્યાય નિરંતર રહ્યા કરી આત્મોલ્લાસ થતો, કોઈની સાથે વાત કે બીજી ક્રિયા કરતા આત્મસિદ્ધિની જ સ્મૃતિ રહેતી, પરમ કૃપાળુ દેવની શાંત મુખમુદ્રા કિંવા આત્મસિદ્ધિની આનંદ આપનારી ગાથાનું સ્મરણ સહજ રહ્યા કરતું, અન્ય કશું ગમતું નહીં, બીજી વાતો પર તુચ્છ ભાવ રહ્યા કરતો, મહાત્મ્ય માત્ર સદગુરુ અને તેના ભાવનું આત્મામાં ભાષ્યમાન થતું હતું। આ પ્રમાણે પ્રભુશ્રીજીએ ભાવપૂર્વ જે ચાર નકલો કૃપાલદેવે મોકલેલી એક પ્રભુશ્રીને મોકલી તો આવી રીતે પ્રેમપૂર્વક ભક્તિપૂર્વક આત્મસિદ્ધિનું અવગાહન કરતા હતા। પછી એકવાર સંમત 1954માં તે વખતે પ્રભુશ્રીની ઉંમર 44 વર્ષની છે અને કૃપાળુદેવની ઉંમર 30 વર્ષની છે, તે કૃપાળદેવ વસો પધારે છે, પ્રભુશ્રીનું ત્યાં ચોમાસું છે। ત્યાં આવ્યા પછી પ્રભુશ્રીને કૃપાળદેવ કહે છે કહો મુનિ અહીંયા કેટલા દિવસ રહીએ? ત્યારે પ્રભુશ્રીને મુંબઈ સિવાય બીજે ક્યાંય અઠવાડિયેથી વધારે સમાગમનો પ્રસંગ મળેલો નહીં, એટલે પ્રભુશ્રી હિંમત કરીને કહ્યું કે એક માસ અહીં રહો તો સારું, એક મહિનો જો અહીંયા રોકાવો તો બહુ સારું। કૃપાળદેવ મૌન રહ્યા, આ પ્રમાણે એક મહિનો ત્યાં રોકાયા। હવે ત્યાં પ્રવૃત્તિ સાથે સમાગમ થતો, પણ પ્રવૃત્તિએ શું કર્યું કે ગામના અમીન વગેરે મોટા મોટા માણસોને પ્રવૃત્તિ ગોચરી જાય એટલે કહેતા કે અહીંયા મુંબઈથી એક મહાત્મા પધાર્યા છે, બહુ વિદ્વાન છે, તેમનું વ્યાખ્યાન સાંભળશો તો બહુ લાભ થશે। તેથી ઘણા માણસો કૃપાળદેવ પાસે આવવા લાગ્યા અને જ્ઞાન વાર્તાનો લાભ લેવા લાગ્યા। એટલે પ્રભુશ્રીને કૃપાળદેવે કહ્યું મુનિ તમારે હવે બધા મુનિઓએ આ બધા લોકો આવે ત્યારે ન આવવું, આ બિદાનું ભલું કરવા ગયા, બધા તમે એમનો લાભ લેજો। એટલે કૃપાળદેવે મુનિઓને ના પાડી દીધી, બધા લોકો આવે ત્યારે તમારે આવવું નહીં। તેમને ઘણો પસ્તાવો થયો કે એક માસના સમાગમની માંગણી કરી હતી, આમાં આ અંતરા આવી પડ્યો,
બોધની પીપાસા પ્રભુશને ઘણી હતી, તેથી માત્ર વનમાં જાય ત્યારે બધા મુનિઓને જ્ઞાન વાર્તાનો લાભ મળતો હતો. વનમાં પ્રભુ મુનિઓને બોધ આપતા. એક દિવસ વનમાં વાવ પાસે પરમ કૃપાળ દેવે મુનિઓ સાથે ત્યાં વાત કરતા બેઠા હતા અને ચતુરલાલજી મુનિ તરફ જોઈને કૃપાળુ દેવે પૂછ્યું, તમે સંયમ ગ્રહણ કર્યો ત્યારથી આજ સુધીમાં શું કર્યું? તમે આ દીક્ષા લીધી ત્યારથી આજ દિવસ સુધીમાં તમે શું કર્યું? બધા મુનિઓ બેઠા છે. ચતુરલાલજી મુનિ તરફ જોઈને કૃપાળુ દેવે આ પૂછ્યું. ત્યારે ચતુરલાલજી મુનિ બોલ્યા, સવારે ચાનું પાત્ર ભરી લાવીએ છીએ, તે પીએ છીએ, પછી છીંકણી વહરી લાવીએ છીએ, તે સૂંઘીએ છીએ, પછી આહારના વખતે આહાર પાણી વહરી લાવીએ છીએ, તે આહાર પાણી વાપર્યા પછી સૂઈ રહીએ છીએ, સાંજે પ્રતિક્રમણ કરીએ છીએ અને રાત્રે સૂઈ રહીએ છીએ. કૃપાળ દેવે વિનોદમાં કહ્યું, ચા અને છીંકણી વહરી લાવવી અને આહાર પાણી કરી સૂઈ રહેવું, તેનું નામ જ્ઞાન દર્શન ચારિત્ર. ચા વરી લાવવા, છીકણી વરી લાવી, ભોજન કરીને ખાઈ પીને સુઈ જવું, આનું નામ જ્ઞાન દર્શન ચારિત્ર. પછી આત્મજાગૃતિ અર્થે બોધ આપી પ્રભુશ્રીજીને ભલામણ કરતા કૃપાલદેવે કહ્યું, બીજા મુનિઓનો પ્રમાદ છોડાવી ભણવા તથા વાંચવામાં સ્વાધ્યાય ધ્યાનમાં કાળ વ્યતીત કરાવવો અને તમારે સર્વે એક વખત દિવસમાં આહાર કરવો, ચા તથા છીકણી વિના કારણે હંમેશા લાવવા નહીં. વિના કારણે ચા અને છીકણી વરી લાવવાની, તમારે બધા મુનિઓ એક જ વખત ભોજન કરવું અને પ્રભુસિંહ જે આચાર્ય સ્થાને જેવા છે એટલે એમને કહ્યું કે તમારે આ બધા મુનિઓનો પ્રમાણ છોડાવી અને એમને ભણવા અને વાંચવામાં વખત જાય તમારે ધ્યાન રાખવું. મુનિ શ્રી મોહનલાલજી પૂછ્યું, મારા શ્રી તથા દેવકણજીની અવસ્થા થઈ છે અને ભણવાનો જોગ ક્યાંથી બને? તેના ઉત્તરમાં જણાવ્યું, યોગ બની આવે તે અભ્યાસ કરવો, યોગ બની આવે તો કરવો. એક વખત મુનિશ્રી મોહનલાલજીએ શ્રીમદજીને પૂછ્યું, મારે ધ્યાન શી રીતે કરવું? ત્યારે કૃપાલદેવે કહ્યું, લલ્લુજી મહારાજ ભક્તિ કરે તે વખતે તમારે કાયોસ્તર કરી સાંભળ્યા કરવું, અર્થનું ચિંતન કરવું, ઔષધ વિચાર ધ્યાન. પ્રભુશ્રી ભક્તિ કરે ત્યારે મોહનલાલજી કહ્યું, તમારે ધ્યાનમાં બેસીને ચિંતન કર્યા કરું એનો અર્થનું. લલ્લુજી સ્વામીને હવે પ્રભુશ્રીને કૃપાલદેવે જણાવ્યું કે જે મુમુક્ષુ ભાઈઓ તેમજ બહેનો તમારી પાસે આત્માર્થ સાધન માંગે તેને આ પ્રમાણે આત્મહિતના સાધન બતાવવા, આપણને જે પ્રભુશ્રીજી મંત્ર આપ્યો તેનું કારણ આ છે કે પ્રભુશ્રીજીને આ કૃપાલદેવ આજ્ઞા આપે છે કે મુનિ, તમારી પાસે કોઈ મુમુક્ષુ ભાઈ બહેન આવે અને આત્મકલ્યાણ માટે સાધન માગે તો તમારે આ બતાવવા. એવી 9 કલમો આપી. પહેલી, 7 વ્યસનના ત્યાગનો નિયમ કરાવવો. બીજું, લીલોત્રીનો ત્યાગ કરાવવો. ત્રીજું, કંદમૂળનો ત્યાગ કરાવવો. ચોથું, અભક્ષ્ય પદાર્થોનો ત્યાગ કરાવવો. પાંચમું, રાત્રિ ભોજનનો ત્યાગ કરાવવો. છઠ્ઠું, 5 માળા ફેરવવાનો નિયમ કરાવવો. 7મું, સ્મરણ મંત્ર બતાવવો. 8મું, ક્ષમાપનાનો પાઠ ને 20 દોરાનું પઠન મનન નિત્ય કરવા જણાવવું. અને 9મું, સત્સમાગમ અને સત્સાસનું સેવન કરવા જણાવવું. આ 9 કલમ કૃપાળુ દેવની આજ્ઞાથી પ્રભુશ્રીજી જે જે જીવોની જેવી યોગ્યતા હોય તે પ્રમાણે તેમાંથી તેમાંની પ્રતિજ્ઞા આપતા. 7 વ્યસન, 7 ભક્ષનો ત્યાગ કરાવો, મંત્રનો જાપ, 3 પાઠ કે સત્સમાગમ, શાસ્ત્ર કયું વાંચવું, અને કંદમૂળનો ત્યાગ, રાત્રિ ભોજનનો ત્યાગ, લીલોત્રીનો ત્યાગ, જે જે જીવોની જેવી યોગ્યતા હોય તે પ્રમાણે એમને ત્યાગ કરવાની ભલામણ કરતા આજ્ઞા આપતા, પરમ કૃપાળુ દેવ સમક્ષ લઈ જઈ અને આ નિયમ કરાવતા. પ્રભુશ્રી કહેતા, પ્રભુ આ અમારું નથી, અમે અમારા ગુરુનું કહેલું કહીએ છીએ. આ જે આજ્ઞાઓ મંત્ર આપીએ છીએ તે કૃપાળુદેવની આજ્ઞા છે, એમના કહેવાથી કહીએ છીએ. છેલ્લે દિવસે વસોમાં 44 વર્ષની ઉંમરે અને પરમ કૃપાળુ 30 વર્ષની ઉંમરે એમને જ્ઞાન કરાવે છે, આત્મજ્ઞાન. તે વખતે પ્રભુશ્રીને એકાંતમાં પરમ કૃપાળુ દેવે 1 કલાક સુધી બોધ આપ્યો અને દ્રષ્ટિ રાગ પલટાવી
आत्मदृष्टि करावी। श्री लल्लू जी ने ते आशय समझायो त्यारे परम कृपाल देव बोलता अटकी गया। समझाई क्यों, बस बंद थी गया। कृपाल देव उपदेश आपता वसो में एक मास पूर्ण थयो। ते दिवसे परम कृपाल देवे प्रभुशी ने कहूं केम मुनि तमारी मांगणी पूरी थई, एक मास नी तमारी मांगणी प्रमाणे रहा। त्यारे प्रभुशीना मनमो लाग्यो के विशेष मांगणी करी होत तो घणु सारूं, महीनो कहो महीनो रहा, वधारे कहो तो वधारे रहत। एटले एमने थयुं के वधारे कहो तो बहु सारू थात। पछी सर्व मुनिओ ने जागृति नो उपदेश आपी कृपाल देवे जणाव्युं के हे मुनिओ, अत्यारे नानी पुरुषना प्रत्येक समागम में प्रमाद करो छो, पण नानी पुरुष नहीं होय त्यारे पश्चाताप पामशो। 500-500 गाव पर्यटन कर अने मोतीलाल भावसार ने पण उत्तर संडामो कहेलू। श्रीमद वसोती उत्तर संडा वन क्षेत्र एक महीनो रही पछी खेड़ा पधार्या। त्या खेड़ामां देवकणजी नु चोमासु खेड़ामां छे। त्यां थी समागम थयो देवकणजी ने, एटले देवकणजी मुनि प्रभुशी ने पत्र में लखे छे के उत्तरा ध्यानना परम कृपाणु देवना समागम थी जे लाभ देवकणजी ने थयो ते पत्र में जणावे छे प्रभुशी ने के उत्तरा ध्यानना 32मा ध्यानो बोध थता असदगुरुनी भ्रांति गई, सदगुरुनी परिपूर्ण प्रतीति थई, अत्यंत निश्चय थयो, रोमांच उलस्या, सत्पुरुषनी प्रतीतिनो दृढ़ निश्चय, रोम रोम उतरी गयो, आज्ञा वशवृत्ति थई। पहला देवकणजी ने कृपाल देव प्रत्ये जोई एवी श्रद्धा नहीं, आने उड़तू के आ तो मुनि भोड़ा, एटले माने पण हूँ नहीं मानू, हूँ तो शास्त्र नो अभ्यासी, हूँ कृपाल देव ने गुरु नहीं मानू। पण हवे आ उत्तराध्यनना अध्ययन थी के छे के असदगुरुनी भ्रांति गई अने सदगुरुनी परिपूर्ण प्रतीति थई, अत्यंत निश्चय थयो, रोमांच उलस्या, सत्पुरुषनी प्रतीतिनो दृढ़ निश्चय, रोम रोम उतरी गयो, आज्ञा वश वृत्ति थई। प्रभुशी ने लखे छे देवकणजी आपे कयुं तेमज थयुं, फल पाक्यों रस चाख्यो, शांत थया, आज्ञा वड़िए हमेशा शांत रहीशुं, एवी वृत्ति चाले छे के जाने सत्पुरुषना चरणमां मोक्ष प्रत्यक्ष नजरे आवे छे। परम कृपाळु देवे पूर्ण कृपा करी छे। अमे एक आहार नो वक्त एड़े गुमावीए छे, बाकी तो सद्गुरु सेवामां काळ व्यतीत थाय छे एटले बस छे। तेनू तेज वाक्य तेज मुखमांथी ज्यारे श्रवण करीए छीए त्यारे नवुं ज दिसे छे। एनू ए वाक्य कृपाळुना मुखमांथी आवे छे कि अमने तो कोई नवुं ज लागे छे, अहो भाव आवे ने वात समझाय छे। अने परम कृपाळु देवनो उपदेश शुं हतो एनो सार लखे छे। परम कृपाळु देवना उपदेशमां सर्वोपरि एम आव्या करे छे कि आ शरीर क्रश करी माहेनुं तत्व शोधी कलेवरने फेंकीने चाल्या जाओ, विषय कषाय रूप चोरने अंदरथी बाहर काढी बाड़ी झाड़ी फूंकी मूकी तेनो स्थान सुत करी दहाड़ो पहाड़ो करी शांत थाओ, छूटी जाओ समाई जाओ, शांति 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 थाओ, वहला वहला ताकीद करो। नानी सद्गुरुना उपदेशेला वचनो सांभळीने एक वचन पर पूर्ण प्रेम थी ग्रहण करे, एक पण सद्गुरु वचन पूर्ण प्रेम थी आराधन करे तो ते आराधना एज मोक्ष छे, मोक्ष बतावे छे। आ के एमना उपदेशमां सर्वोपरि एज उपदेश हतो के महेलू आत्मतत्व शोधी लो, शरीर एने क्रश करीने फेंकी दो, विषय कषाय रूप चोर ने बार काढ़ी मूको, अने बधुं ज मोह ममता बाड़ी झाड़ी फूंकी मूकी अने स्वरूप में समाई जाओ, शांति थाओ शांति थाओ, वहला वहला ताकीद करो, जल्दी करो, क्यारे मरण आवी छे नक्की नथी। नानी सद्गुरुना उपदेशेला बोधना वचनोमां एक पण वचन जो के प्रेमथी ग्रहण करी ले तो के एनुं काम थई जा अने आराधना एज मोक्ष छे, मोक्ष बतावे छे, एवो भाव एमने देवकणजीने पण दृढ़ थई गयो। प्रभुशीने तो हतो एमनी शंका पण बधी निकळी गई अने एमने पण परम कृपाल देव प्रत्ये दृढ़ श्रद्धा आवी गई। चातुर्मास पूर्ण थया पछी साते मुनियो नड़ियाद भेगा थया, आश्रे 1.5 महीना सुधी अल्प आहार अल्प निद्रा वगैरह नियमों पालन करी दिवसनो घणो खरो काळ ते पुस्तक वाचनमां आ साते मुनियो भक्ति मनन
ધ્યાનમાં ગાળતા અને ખેડા તેમજ વસોમાં જે કૃપાલદેવના સમાગમ થયા એમાં જે બોધ થયેલો તેનું પરસ્પર વિચાર વિનિમય કરીને આનંદ લેતા હતા. આ પ્રમાણે પરમ કૃપાળુ દેવથી આ મુનિઓને લાભ થયો. હવે પરમ કૃપાળુ દેવ ઈડરની વાત છે આ, કે એક દિવસે વિશાલ ત્યાં પરમ કૃપાળુ ઈડર બિરાજેલા છે. પ્રભુ શ્રી વગેરેને ખબર પડી એટલે સાતે મુનિઓ વિહાર કરીને ત્યાં પહોંચી ગયા. કૃપાળદેવે તો કહ્યું કે અમારી પાછળ પડ્યા છો, જાઓ વિહાર કરીને ચાલ્યા જાઓ, અમે તો અહીંયા એકાંતમાં રહેવા આવ્યા છીએ, કોઈને ખબર પડતી પાડવા ઈચ્છતા નથી. ત્યારે પ્રભુશ્રી કે દેવકણની મુનિઓ બધા આવી રહ્યા છે, એમને દર્શન કરવાની ભાવના છે, એટલે એક દિવસ આજ્ઞા કરો તો રહીએ. તો ભલે મૌન રહ્યા, દેવકણની મુનિ બધા આવ્યા, પછી તો થયો સમાગમ ચાલુ. અને ઝાડ નીચે રોજ સમાગમ થતો આંબા નીચે. હવે એક દિવસે એ વિશાળ પરમ કૃપાલદેવ ઉપર ચડીને જ્યાં સિદ્ધશિલા છે, જ્યાં મંદિર બનેલું, ત્યાં ઉપર પહોંચી એ સિદ્ધશિલા પર બિરાજા. સાતે મુનિઓ આવીને સન્મુખ બેઠા ત્યારે કૃપાલદેવ બોલ્યા, અહીં નજીકમાં એક વાઘ રહે છે, પણ તમે સર્વે નિર્ભય રહેજો અને જુઓ આ સિદ્ધશિલા છે અને અમે બેઠા છીએ તે સિદ્ધ. એમ કહી અદ્ભુત રીતે દ્રષ્ટિ પલટાવીને કહ્યું કે આ બધી અદ્ભુત શક્તિઓ આત્મા જેમ જેમ ઊંચો આવે તેમ તેમ પ્રગટ થાય છે. એમ કહી પ્રશ્ન કર્યો કે આપણે આટે આટલે ઊંચે બેઠા છીએ તે કોઈ નીચેનો માણસ તલેટી ઉપરથી દેખી શકે? આ બેઠા છે તે સિદ્ધ, આ સિદ્ધશિલા અને બેઠા છે તે સિદ્ધ, કેમ કે અમે અહીં આજ સિદ્ધનું સુખ અનુભવ્યું છે, માટે સ્થાનને ભૂલશો નહીં. અને ત્યાં પરમ કૃપાળદેવે કહ્યું કે આપણે ઊંચે બધી વાત કેવી રીતે થાય, ઊંચી દશા જેમ આત્માની થાય તેમ બધું થાય છે. આપણે આટલા ઊંચા છીએ તો આખું ગામ જોઈ શકીએ, પણ નીચેવાળો આપણે નહીં જોઈ શકે, તેમ દશા વધારો તો ખ્યાલ આવશે. અને પછી કહ્યું કે બધા મુનિઓને કહ્યું, તમે પદ્માસન વાળી બેસી જાઓ અને જિન મુદ્રાવત બની દ્રવ્ય સંગ્રહની ગાથાઓનો અર્થ ઉપયોગમાં લો. અમે દ્રવ્ય સંગ્રહ ગ્રંથ વાંચીએ છીએ, તમે બધા પદ્માસન વાળી ધ્યાનમાં બેસી જાઓ. અમે જે કહીએ છીએ તેના અર્થ ચિંતન એ ચિત્તમાં લો, ધ્યાનમાં લો, ઉપયોગમાં લો. તે પ્રમાણે બધા બેસી ગયા ને કૃપાળુદેવે દ્રવ્ય સંગ્રહની ગાથાઓ મોટા અવાજે બોલવા લાગ્યા, તેનો અર્થ પણ કરતા, પરમાર્થ પણ કહેતા, એમ આખો દ્રવ્ય સંગ્રહ ગ્રંથ પરિપૂર્ણ સંભળાવ્યો, સમજાવ્યો. ત્યાં સુધી તે જ આસને બધા મુનિઓ અચળપણે બેસી રહ્યા. તે વખતે દેવકણજી મુનિ આ પૂરું થઈ ગયા પછી દેવકણજી ઉલ્લાસમાં આવીને બોલી ઉઠ્યા, અત્યાર સુધીમાં જે જે સમાગમ પરમ ગુરુનો થયો તેમાં આ સમાગમ અહો સર્વોપરી થયો, સર્વોપરી થયો, આ સમાગમ સર્વથી ઉપર શ્રેષ્ઠ થયો. જેમ દેરાસરના શિખર ઉપર કલશ ચઢાવવામાં આવે તેમ આ પ્રસંગથી થયું છે. આખું દેરાસર સોનાનું બનાવીને ઉપર રત્નોનો કલશ ચઢાવે તો શોભે, તેમ આ તો સમાગમ કયો અદભુત થયો છે, જાણે દેરાસર ઉપર કલશ ચઢાવે તેવી તેવો થયો છે. ઈડરમાં બીજે દિવસે ના ત્યાર પછી તો સાત દિવસ સુધી એમને અવારનવાર ત્યાં સમાગમ રહે છે. અને ત્યાર પછી સંમત 1957માં પરમ કૃપાળુ દેવની 33 વર્ષની ઉંમર છે, અમદાવાદમાં પધારે છે, ત્યાં પ્રભુશ્રીને બોલાવી અને દેવકણજી મુનિ પણ સાથે હતા, બેને બોલાવી અને નદી કિનારે આવેલ એકાંત જગ્યામાં આગા ખાનનો ત્યાં બંગલો છે, આજે તો ત્યાં ઘણા બધા મકાનો થઈ ગયા, એ બંગલો હજુ એમને એમ છે, બીજા બધા તો 5-5 માળની બિલ્ડિંગો બની ગઈ. ત્યાં આગા ખાનના બંગલે લલ્લુજી મુનિ અને આ દેવકણજીને પરમકૃપાલે બોલાવીને પોતાની દશા વિશે કહ્યું કે હવે એક વિતરાગતા સિવાય અમને બીજું કંઈ વેદન નથી, અમારામાં ને વિતરાગમાં ભેદ ગણશો નહીં. પ્રભુશ્રીને કહ્યું અમારાને વિતરાગમાં ભેદ ગણશો નહીં,
વિતરાગતા સિવાય અમને કોઈ બીજું વેદન નથી. પ્રભુ શ્રી કહે છે કે અમને અને દેવકણીને એવી શ્રદ્ધા તો હતી, પણ શ્રી મુખે એ દશા સાંભળીને અમને પરમ ઉલ્લાસ થયો. અમે જાણતા હતા એમની દશા એવી લાગતી હતી, પણ સ્વમુખે જ્યારે એવી વાત કરી ત્યારે અમને ઘણો જ ઉલ્લાસ થયો. અને જતા પહેલા આપણને પોતાનું હૃદય ખોલી વાત કરી દીધી, એમ બંનેના હૃદયમાં થવાથી અમને પરમ સંતોષ થયો કે પરમ કૃપાલ દેવે પોતાની આવી અદ્ભુત દશા સ્વમુખે વર્ણવી આપણને કહી, એટલે અમને ઘણો જ આનંદ થયો. પછી તો પરમ કૃપાલ દેવનો સ્વર્ગવાસ ધ્યાન થઈ જાય છે. દેવસ્થળ થયા પછી પ્રભુશ્રીજી એકાંતમાં વિચરે છે. જૂનાગઢના જંગલોમાં રહે છે, ગુફામાં રહે છે. ત્યાં ગુફામાંથી રાત્રે જૂનાગઢની આ વાત છે, ગિરનાર ઉપર ત્યાં પ્રભુશ્રી ગુફામાં રહેતા હતા તે પ્રસંગ છે કે રાત્રે બંને મુક્તિ એક ગુફામાં, જે ગુફામાં કોઈ રહી શકતું નહોતું, પાંચમી ટૂંકની આગળ આવેલી છે એ ગુફા, તેમાં એક મુનિ રહેલા, તે પણ ભય પામીને એમનું પણ મરણ થઈ ગયેલું. એટલે પ્રભુશ્રીને થયું અને મુનિ મોલાલજીને કહ્યું કે આપણે ત્યાં રહીએ, ભય શું છે, તે ત્યાં રહે છે. તો પહેલી રાત્રે બંને મુનિઓ ભક્તિ કરતા હતા, તે વખતે ગુફા ઉપર જાણે શિલાઓ ગબડતી હોય એવો અવાજ થયો, જોર જોરથી જાણે પથરાઓ ગબડતા હોય એવો અવાજ થયો. મોટા અવાજે બંને ભક્તિમાં ચિત્ત રોક્યું. થોડી વાર થઈ ત્યાં વીજળીના કટાકાનો અવાજ થયો, તેવા ભયંકર અવાજ થવા લાગ્યા. પરંતુ તે વખત મુનિવરોએ તો કાંઈ લક્ષ આપ્યું નહીં, માત્ર ઈષ્ટ સદગુરુની ભક્તિ ઉલ્લાસ ભાવથી કરતા રહ્યા. થોડી વારમાં શાંતિ પ્રસરી ગઈ. ગમે એટલા કડાકા વીજળીના થયા કે પથરા ગબડે, પણ પ્રભુશ્રીને બળે, પ્રભુના યોગ બળે મુનિ મોહનલાલજી પણ શાંત બેસી રહ્યા. બંને ભક્તિ કરતા હતા અને એ કંઈ ગભરાય જ નહીં. જે કંઈ દેવે આવા ઉપદ્રવ કર્યા પણ એમની કંઈ ભયભીત પણ પામ્યા જ નહીં, એટલે એ પણ શાંત થઈ ગયો દેવ પણ. પછી શ્રી મોહનલાલજી પ્રશ્ન પૂછે, શાંતિ પ્રસરી ગઈ. મોહનલાલજી પ્રશ્ન પૂછે ને લલ્લુજી મુનિ પ્રભુશ્રી તેમના ઉત્તર આપે. ચર્ચામાં વખત ગાળ્યો, આમ પાછલી રાતનો વખત લલ્લુજીએ પ્રભુશ્રીએ ધ્યાનમાં ગાળ્યો અને મોહનલાલજી મુનિ સ્મરણ મનથી માળા ગણવામાં ગાળ્યો. સવારે ગુફાની બહાર આવ્યા, તપાસ કરી જોયું તો ત્યાં અવાજ થવાનું કંઈ કારણ સમજાયું નહીં. ત્યાં કોઈ પથરા ગબડેલા પડ્યા નથી, કાંઈ જ નથી. બીજી ને ત્રીજી રાત્રિ પણ તે પ્રકારે ત્યાં જ ગાળી, પણ પછી કહે છે પહેલી રાત્રિ જેવો ઉપદ્રવ થયો જ નહીં. એવી અદ્ભુત શક્તિ પરમ કૃપાળુ દેવની ભક્તિથી જેનામાં પ્રગટી હતી. એ જૂનાગઢથી પ્રોષી લખે છે, આનંદ આનંદ વર્તે છે, પૂરો ભાવ જણાય છે, સિદ્ધિઓ છે, પણ એક જ શ્રદ્ધાથી, એક પરમ કૃપાળ દેવની શ્રદ્ધાથી આ બધું છે. એટલે એના પ્રત્યે તમે કે દ્રઢ શ્રદ્ધા રાખો, એની આજ્ઞામાં રહો તો આત્મશુદ્ધિ અવશ્ય થશે. એકવાર પરમ કૃપાળુ દેવના અંતિમ સમયમાં જે હાજર હતા, પણ એક દિવસ પહેલા જ ગયા એવા ધારશીભાઈ ન્યાયાધીશ જજ હતા, તેમણે પરમ કૃપાળુ દેવે કહેલું કે અમારાથી ત્રણ જણ નાન પામ્યા છે. જૂઠાભાઈ પહેલા ચાલ્યા ગયેલા, એટલે સુભાગભાઈ અંબાલાલભાઈ પ્રભુશ્રી નામ લીધેલું. તે વખતે તો એમને સામાન્ય લાગ્યું કે પામ્યા, જ્ઞાન પામ્યા તો ભલે, પણ ત્રણ વર્ષ કૃપાલદેવ ગયા, ત્રણ વર્ષ પછી એમને થયું કે હવે મારે કરવું શું. એમની તબિયત નરમ ગરમ લેવા લાગી, હવે મારે કલ્યાણ માટે શું કરવું. એટલે એમને ખ્યાલમાં આવ્યું કે હા, કૃપાલદેવે આ ત્રણ પુરુષોનું નામ લીધું, પણ જોયું તો એમાંય અંબાલાલભાઈ ચાલ્યા ગયા, સૌભાગભાઈ ગુજરી ગયા, માત્ર એક પ્રભુશ્રીજી રહ્યા. એટલે એમની પાસે આવે છે અને એમને કહે છે કે આપ કૃપા કરીને જે કૃપાળુદેવે કહ્યું મને કહો. ત્યારે પ્રભુશ્રી કહે કે આપ તો કૃપાળુદેવના સમાગમી છો, આપ તો બધું જાણો છો, આપને હું શું કહું. ત્યારે ખૂબ કરગરે છે કે આપ કંઈ કહો, મારી યોગ્યતા નથી માટે આપ નથી કહેતા, એમ ઘણો જ આગ્રહ કરે, જે નમે નમસ્કાર કરે છે નહીં. ત્યારે પ્રભુશ્રીએ કરુણા કરીને એમને કૃપાળુદેવે આપેલો સ્મરણ મંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુ એમને બતાવ્યો. તે ખૂબ આનંદ થયો અમને કે હો, આ તો કૃપાલદેવ મારા માટે જ કહી ગયા છે. પછી મરતા સુધી, દેહ ત્યાગ થયો ત્યાં સુધી એ મંત્રમાં એમનું ચિત્ર રહ્યું. એ પ્રસંગ પ્રભુશ્રીને અહીંયા ટાંકેલો છે.
કે ધારસીભાઈ કર્મગ્રંથના અભ્યાસી હતા. ધંધુકામાં શ્રી લલ્લુજી સ્વામીના દર્શન સમાગમ કરતે આવેલા ત્યારે બંને ઉપર ગયા. બારણા બંધ કરી ધારસીભાઈએ વિનંતીપૂર્વક સાષ્ટાંગ દંડવત કરી લલ્લુજી સ્વામીને વિનંતી કરી કે સંમત 1957માં શ્રીમદજીનો દેહ છૂટતા પહેલા 5-6 દિવસ અગાઉ હું રાજકોટ દર્શન કરવા ગયેલો તે વખતે તેઓશ્રીએ કહેલું કે શ્રી અંબાલાલ શ્રી સુભાગભાઈને આપને તેઓશ્રીની હયાતીમાં અપૂર્વ સ્વરૂપ જ્ઞાન થયું છે. તે વખતે તો મને સામાન્ય સમાચારરૂપ શબ્દો લાગેલા, પણ આ 3 વર્ષના વિરહ પછી હવે મને સમજાયું કે તે શબ્દો તો મારા આત્મહિતને માટે જ હતા. તે પ્રભુના વિયોગ પછી હવે મારે આપ અવલંબન રૂપ છો, તો તેઓ શ્રીએ આપને જણાવેલ આજ્ઞા કૃપા કરીને મને ફરમાવો. હવે મારે આખરી ઉંમર ગણાય અને હું ખાલી આતે મરણ પામું તેના જેવું બીજું શું શોચનીય. આજે અવશ્ય કૃપા કરો એટલી મારી વિનંતી છે. એમના ચરણમાં પડીને દાસીભાઈ પ્રભુશ્રીને કહે છે, આજે અવશ્ય આપ કૃપા કરો એટલી મારી વિનંતી છે. એમ બોલી આંખમાં આંસુ સહિત શ્રી લલ્લુજીના ચરણમાં તેમણે મસ્તક મૂક્યું. તેમને ઉઠાડીને ધીરજથી શ્રી પ્રભુશ્રીએ જણાવ્યું કે પત્રોમાં કૃપાલદેવે જે આરાધના બતાવી છે, બોધ આપ્યો છે, તે આપના લક્ષમાં છે, કર્મગ્રંથના અભ્યાસી છે. લક્ષમાં છે એટલે તે સમજી ગયા કે યોગ્યતા લાવવા પુરુષાર્થ કરવાનો છે, પણ ધીરજ ન રહેવાથી વિશેષ આગ્રહ કરી કંઈ પ્રસાદી આપવા વારંવાર વિનંતી કરી. એટલે શ્રી પ્રભુશ્રીએ જે સ્મરણ મંત્ર કૃપાળુ દેવે મુમુક્ષુઓને જણાવવા તેમને આજ્ઞા કરેલી તે તેમને જણાવ્યો, તેથી તેમનો આભાર માની તેનો પોતે હંમેશા આરાધન કરવા લાગ્યા, અને એ જ આરાધનામાં એમનો દેહત્યાગ પણ થયો. ત્યાર પછી પ્રભુશ્રીજીએ પરમ કૃપાળુ દેવની ભક્તિ, અદભુત ભક્તિ 19 દિવસ સુધી ખંભાતમાં કરેલી નદી કિનારે, કે સાંજે આવશ્યક ક્રિયા થઈ ગયા પછી પ્રભુશ્રીજી ભક્તમંડળ સાથે કંઈ પણ પદ બોલતા બોલતા નદી કિનારે જાય. હા, દરિયા કિનારે, નદીની દરિયા કિનારે જાય અને ત્યાં શ્રી પ્રભુશ્રીજી હાથમાં પીછી અને કેળે કોપીન માત્ર રાખી દ્રષ્ટિ થીરા માહે દર્શન નિત્ય રત્ન પ્રભા સમજાણો રે એ ગુણરાજ તણો ન વિસારું વાલા સંભારું દિન રાત્રે આદિ અનેક પદ બોલતા બદલતા ઉલ્લાસ ભાવમાં ભક્તિમાં દોડતા કૂદતા પહાડી રાગે ગાતા ગાતા એ દરિયાની રેતીમાં આખી રાત ગાળતા, આખી રાત ભક્તિ કરતા. બીજા ભક્તો પણ હતા, કેટલાક કલાક 2 કલાક ભક્તિ કર્યા પછી થાકી જતા, કેટલાક બીજા કોઈ પાછા પોતાને ઘેર જતા, કોઈ ત્યાં જ રેતીમાં ઊંઘી જતા. પ્રભાતે સર્વ શહેર તરફ આવતા ત્યાં તો ત્રિભુવનભાઈ આદિ ભક્ત આત્માઓ દૂધ પાણીના દેગડા તૈયાર રાખી રસ્તામાં બેઠા હોય, તે ભક્ત મંડળમાંથી જેને રૂચે તેટલું વાપરતા ત્યાંથી વડવે આવી નિત્યક્રમથી પરવારી પૂજા ભક્તિમાં બધા જોડાઈ જતા. રાત્રે આવી હતી ભક્તિ અને સવારો નાહી ધોઈને પાછા તૈયાર થઈ પરવારીને પાછા પૂજા ભક્તિ મૂચાલું. દિવસે પણ ઊંઘવાનો અવસર મળતો નહીં. આમ અખંડ 19 દિવસ સુધી આંખ મીચ્યા વિના શ્રી લલ્લુજી સ્વામીએ રાત દિવસ ભક્તિમાં ગાળ્યા. એ ભક્તિના અપૂર્વ વેગના ઉદય અનેક આત્માઓમાં ભક્તિ રંગ દ્રઢ થયો. અનેક જણા આવી પ્રભુશ્રીની ભક્તિથી રંગાઈ ગયા. પ્રભુશ્રીજી એક દિવસ જૂનાગઢથી લખે છે કે ગુરુ પ્રતાપે આ અવસર એકાંત મળી આવ્યો છે, અત્રે કોઈ અદ્ભુત વિચારો અને આત્મિક સુખ અનુભવમાં આવે છે. અત્રે કોઈ અદ્ભુત વિચારો અને આત્મિક સુખ અનુભવમાં આવે છે તે કહી શકાતું નથી. અનંત શક્તિ છે, સિદ્ધિઓ છે, પૂર્વ ભાવ જણાય છે, આનંદ આનંદ વર્તે છે. એક જ શ્રદ્ધાથી કહ્યું લખ્યું જતું નથી. આપના ચિંતને શાંતિ થવાનો હેતુ જાણી જણાવ્યું છે, કોઈને પણ જણાવવાની જરૂર નથી, પણ એક જ શ્રદ્ધાથી એવી અદ્ભુત શક્તિ અમારા અંતરાત્મામાં પ્રગટી છે. એટલે આપણને પણ શ્રદ્ધા દ્રઢ કરવા કહે છે કે એક પર આવી જાઓ, એક ઠેકાણે જ ખાડો ખોદો, 50 હાથ ત્યાં 50 હાથ ત્યાં પાણી નીકળે નહીં. એક જ ઠેકાણે 100 200 500 હાથ ખોદો તો પાતાળ ફૂટે પછી પાણી કદી નહીં ખૂટે.
एक दृष्टता प्रवृत्ति राखवानु के छे। कृपालु देव ने कहा प्रमाणे वर्ती जाओ, हवे तो करवानु छे, आपवानु छे, तो बधुं कही दीधुं। हवे खामी आपणी छे, कोई बीजो गुरु करी आपे नहीं, करवुं आपणे ज पड़शे। तो हवे शुं करवुं ए बधुं बतावे छे, करवा मांडो तो जरूर थाय एम छे। संदेशरनी भक्ति पण कृपालु देवे एवी रीते अद्भुत करेली। कृपालु देवनी भक्ति प्रभुशीए अद्भुत करेली। कृपालदेवनी जयंतीओ उजवता हता, एटले सम्मत 1976 नी कार्तिक सुद पूर्णिमा कृपालदेवनो जन्मदिवस, ते निमित्ते संदेशर गामे अद्भुत उत्सव थयो। लघुराज प्रभुशी पण चातुर्मास पूरु करी अने सीमरडाथी संदेशर पधार्या। ते परम उल्लास भावती तेओश्रीनी हाजरीमां भक्ति थती तेनुं वर्णन भाई श्री रणछोड़भाई नामे, रणछोड़भाई ना नामे श्री रत्नराज ने लखी मोकल्यू छे। ते नीचे प्रमाणे कि त्यां संदेशरमां केवी भक्ति थई हती अने त्यांथी ज आश्रमनी शुरुआत थई छे। मंडप विशाळ बांधवामां आव्यो, 4000 माणसो बेसी शके तेवी व्यवस्था करी। ते जमानामां वचमां चौकपाड़ी आजूबाजू प्रदीक्षिणा माटे गैलेरी जेवो भाग हतो, चारे बाजू आवनार मनुष्यने बेसवानी जगह हती। पटेल जीजी भाई ना खेतर मध्ये जे मंडपनी रचना जोई घणा जीव आश्चर्य पामता। कांग्रेस तथा तेवाज प्रकारना मंडप बीजे स्थले बंधाया हशे ते जे जीवोए जोयेला होय तेओ पण आ मंडप जोई चकित थई जता अने कहता के लाखो रूपिया खर्चे तो पण बनवा संभव नथी, तेवो सरस मंडप सद्गुरुनी भक्ति आत्मकल्याण थवा अर्थे पोताना आत्मानी अंतरदाजथी भाव लावीने काम कर्या छे। ते हजारो माणसना रोजथी बनावे छता न बनी शके तेवी रीते रंगारीना रीटाना दृष्टांते एवा मुमुक्षु भाईओ आश्रे 50 अगाउथी आवी अखंड रात दिवस मेहनत लई पूज्य छोटाभाई वगैरे भक्तिभावमां मेहनत लईने ते मंडप तैयार कर्यो हतो। एवी रचना थई हती के आगळ देवताओ भगवानना समोसन रचता हता तेम शास्त्रमां जाण्युं हतुं, पण प्रत्यक्ष तेवी रचना जोवानो अवसर सहजे परम कृपाळु स्वामी श्रीजाना योगबळथी नैसर्गिक प्राप्त थयो हतो। आत्मा आत्मा ने आत्मा झलकी रह्यो हतो, नानी पुरुषनी दृष्टिए जोवायो छे जी, त्यां आत्मा आत्मा ने आत्मा ए सिवाय बीजी कोई वात नहोती, एवो अद्भुत भक्ति भाव त्यां थयो हतो। संदेशरमां पूज्य भाई श्री जीजी भाई कुबेरदास ने परम उल्लास आववाथी वीघा 12 खेतर एक भक्त स्वामी श्रीजीना उपयोग अर्थे आश्रम बंधावाना निमित्ते अनायासे अप्रेरकपणे नैसर्गिक भावथी श्री स्वामीजी श्री लघुराज स्वामी आश्रम ए नामे अर्पण करेल छे। आवी भक्ति जोई अने जीजीभाई ने एटलो बधो उल्लास आवी गयो संदेशर गामना के आ बधुं आपणे आजे बैठा छीए एज खेतरो 12 भोई प्रभुशीने भेट करी दीधी। अने प्रभुशीने मोक्षे कह्युं कि आपने हवे पगमां वा छे, विहार थई शकतो नथी, माटे कृपा करीने आ बिराजो तो अमे पण अहीं समागमनो लाभ लई शकीए। त्यारे आ शांति स्थानना ठेकाणे पहेलुं झूंपड़ू बांधवामां आव्युं, एमणे जमीन आपी दीधी, श्री लघुराज स्वामी आश्रम एम एनुं नाम रह्युं અને પ્રભુશ્રી આ ઝૂંપડામાં બિરાજે છે। આ પાછળની ચાલી પહેલી ધીમે ધીમે બંધાવા લાગી એક રૂમ, એમ કરીને આજે તો એ નંદન વન બની ગયું છે। પ્રભુશ્રીની એ તો એમને કોઈ લેવા દેવા નથી। અહીંયા લખ્યું છે બીજું, આ જે ઉપર બીના જણાવી તેમાં પરમોપકારી સ્વામી શ્રીજીની કાંઈ દ્રષ્ટિ નથી, એમને કોઈ આશ્રમ બાંધવું નથી, એમને કાંઈ જોઈતી નથી। એ તો સાવ નિષ્ફળ છે, પણ મુંબઈવાળા તથા સંદેશર વાળાઓની સમજમાં વિચાર હોવાથી જે તેમની ઈચ્છાએ ભક્તિભાવથી કામ કર્યું છે તે આપશ્રીને વિદિત કર્યું છે જી। એ તો નિષ્પ્રભ પુરુષ છે, જેમ થવાનું હોય તેમ થાય છે, પણ એમનું યોગબળ અને કામ કર્યું આ મુમુક્ષુએ તેથી આ ધામ બની ગયું છે। આ પ્રમાણે આ આશ્રમની શરૂઆત થઈ છે। પ્રભુશ્રી પોતે જ કહ્યું છે એક ઠેકાણે બોધમાં કે અમે ક્ષાયક સંકિતના ધણી છીએ અને પરમ કૃપાળુદેવ શ્રુત કેવડી છે અને એમની શ્રુત કેવડી નિશ્રામાં જ શાયક સંકિત થાય, એટલે આ શ્રુત કેવડી કૃપાળુદેવ અને એમની નિશ્રામાં અમને શાયક સંકિત થયું છે અને એ તો આપણે તો એ તો બધું જ છે। પ્રભુશ્રી એકવાર એમ કહે છે
કોઈ કહે છે કે આ કઈ તીર્થંકર છે, આ કઈ ભગવાન છે, તે પ્રભુશ્રી જવાબમાં કહે છે તીર્થંકર શું, મહાવીર શું, જાણ્યું છે, બધું છે, શુદ્ધ આત્મા છે, ત્યાં શું નથી, આત્માની અનંત નિધિ પ્રાપ્તિ ત્યાં બધું જ છે, પણ આપણી દ્રષ્ટિ નથી એટલે આપણે ઓળખી નથી શકતા. હવે અહીંયા કે છે, હવે આ પ્રભુશ્રીની છત્રછાયાંતિ આશ્રમની ઉત્પત્તિ થઈ અને ભક્તજનોએ શરૂઆતમાં આશ્રમનું નામ લઘુરાજ સ્વામી આશ્રમ રાખ્યું, પરંતુ પોતાનું નામ સ્થાપના કે ચિત્રપટ સરખું પણ નહીં રાખવાની ઈચ્છાવાળા કેવળ નિષ્પ્રહ અને પરમ ગુરુ ભક્ત મહર્ષિ શ્રી લઘુરાજ સ્વામી એમ સૂચવ્યું કે પોતાનું સહજ પરમાત્મ સ્વરૂપ ભજતા શ્રીમદ રાજચંદ્રથી પરમાર્થથી જે કોઈ મુમુક્ષુનું કે જન સમુદાયનું કલ્યાણ થયું છે તેનો બદલો કોઈ રીતે વળી શકે તેમ નથી, તે કલ્યાણ સ્વરૂપ સહજમાં લક્ષમાં પણ આવે તેમ નથી, એમ પ્રભુશ્રીએ કહ્યું કે જે આપણી જે પ્રભુશ્રીજીએ આપણા ઉપર અનંત કૃપા કરી છે તેનો તો કોઈ રીતે બદલો વાળી શકાય એમ નથી. અને આશ્રમનું નામ પણ પ્રભુશ્રીએ બદલી નાખ્યું. આ સાચા આત્મજ્ઞાની પુરુષનું લક્ષણ છે કે જેમને પોતાનું નામ પણ જોઈતું નથી, પોતાના શિષ્યો પણ કરવા નથી, પણ બધાને પરમ કૃપાળુ દેવ તરફ વાળ્યા છે, દ્રષ્ટિ કરાવી, એ જ સાચા સત્પુરુષનું લક્ષણ છે. અને બીજા તો આજે કહેવાતા જ્ઞાનીઓ પરમ કૃપાળુ દેવનું નામ લઈને પ્રત્યક્ષ જ્ઞાનીની જરૂર છે, એટલે કૃપાળુ તો પરોક્ષ, અમે પ્રત્યક્ષ એટલે અમારી પાસે આવો, અમે કહે એમ કરો એમ કરીને પોતે જ્ઞાની થઈ બેસે છે. જ્યારે કૃપાળુ, જ્યારે પ્રભુશ્રી તો પોતે હતા જ, હજારો એમને જ માનતા હતા, એમને જ ગુરુ માનતા, તો બધાને ઉડતું એકવાર એવી ભલામણ કરી કે તમે બધા એક પરમ કૃપાળુ દેવને જ માનો. અહીંયા કે છે, નિષ્પક્ષપાતપણે એક આત્મહિતની ખાતર અમે એક વાત જણાવીએ છીએ. પ્રભુશ્રી કહે છે નિષ્પક્ષપાતપણે આત્મહિતની ખાતર એક વાત જણાવીએ છીએ, તેમાં અમારો નથી સ્વાર્થ કે નથી કોઈને અવળો રસ્તો બતાવવો કે નથી પૂજા સત્કાર સ્વીકારવાની વાત, બધા સંઘની સાક્ષીએ વાત કહીએ છીએ, જે ભરી સભામાં સંઘ આગળ જૂઠું કે છેતરવાને બોલે તેનું શાસ્ત્રમાં મહાપાપ વર્ણવ્યું છે. સભા મધ્ય જૂઠું બોલે તેનું કે મહાપાપ વર્ણવ્યું છે, તેવા બોબડા જન્મે વાચા બંધ થઈ જાય, મૂઢ પણ થાય, અમે જે કહીએ છીએ તેના ઉપર વિશ્વાસ હોય તે જ ઊભા થાય, બીજા ભલે પોતાની જગ્યાએ રહે પણ અમે કહીએ છીએ તેમ કરવું હોય તો ઊભા થઈ કૃપાળુ દેવના ચિત્રપટ આગળ હાથ મૂકે અને કહે કે સંતના કહેવાથી મારે કૃપાળુ દેવની આજ્ઞા માન્ય છે. બોલો ઉઠો પ્રભુશ્રી, કે તમારા ભાવ છે, અમારા પર વિશ્વાસ છે, તો ઉઠો કૃપાળુના ચરણમાં હાથ મૂકીને કહો કે સંતના કહેવાથી મારે કૃપાળુ દેવની આજ્ઞા માની છે, બીજાના કહેવાથી નહીં, અમે એમને ઓળખ્યા છે માટે અમારા કહેવાથી એમની આજ્ઞા માની છે, એમ ઉઠો કહો. અમને તો ભલા એમ થયું કે જે વચન અમને આત્મિતનું કારણ થયું તે વચન બીજા પણ સાંભળે, શ્રદ્ધે તો કલ્યાણ થાય, તેથી તેની આજ્ઞા પરમ કૃપાળુ દેવની આજ્ઞા સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જે અમારી પાસે આવ્યા તેમને કૃપાળુની દેશ દ્રષ્ટિએ કઈ સંભળાવી, અમારી પાસે આવ્યા આ મંત્ર અમે તો કઈ સંભળાવ્યો, પણ અણ સમજણે અમે આ કૃપાળુ દેવનો કહેલો મંત્ર તમને બતાવ્યો તેથી તમે તો અમને જ વળગી પડ્યા, પણ અણસમજણે કોઈક તો પોપટલાલને, કોઈક રત્નરાજને, કોઈ રણછોડ ભાઈને અને અમને દેહ દ્રષ્ટિએ વળગી પડ્યા, ઝેર પીઓ છો, ઝેર મરી જશો, ન હોય રસ્તો, નાની તો જે છે તે છે, એની દ્રષ્ટિએ ઉભા રહો તો તરવાનો કંઈક આરો છે, અમને માનવા હોય તો માનો, ન માનવા હોય તો ન માનો, પણ જેમ છે તેમ કહી દેવું છે, અમે તો ધાર્યું હતું કે હમણાં જે ચાલે તે છો ચાલે, વખત આવે બધું ફેરવી નાખીશું, કઈ અમને ફૂલહાર પૂજા સત્કારે ગમતા હશે પણ ન ગમતા ઘૂંટડા જાણીને ઉતારી જતા, હવે તો છુપાવ્યા વગર ખુલ્લું કહી દઈએ છીએ કે પૂજા ભક્તિ કરવા લાયક એ કૃપાળુ દેવ. હા ભલે ઉપકારીનો ઉપકાર ન ભૂલવો, કોઈ મેળાપી મિત્રની પેઠે તેની છબી હોય તો વાંધો નથી, પણ પૂજા તો એ ચિત્રપટની થાય, ઠીક થયું, નહીં તો કૃપાળુ દેવની સાથે આ દેહની મૂર્તિ પણ દેરાસર થાત ત્યારે મૂકી દે, પણ એવું કરવાનું નથી, બારમા ગુંઠાણા સુધી સાધક સાધક અને સાધક જ રહેવાનું છે, આડું અવળું જોયો તો મરી ગયા જાણજો,
હવે એક એક કે આવી કૃપાળુના ચિત્રપટની પાઠ ઉપર હાથ મૂકી સંતના કહેવાથી કૃપાળુ દેવની આજ્ઞા અમારે માન્ય છે એમ જેની દ્રષ્ટિ હોય તે કહી જાય. પછી બારા બધા વારા પરથી ઉઠી ચિત્રપટની આગળ પ્રભુશ્રીના કહ્યા પ્રમાણે કહીને પ્રભુશ્રીને નમસ્કાર કરીને પાછા બેઠા. કેટલાક નવીન જીવો પણ ત્યાં હતા, નવા જીવો, તેમને જોઈને પ્રસન્ન વદને પ્રભુશ્રી બોલ્યા, આ ભદ્રિક નવા જીવો પણ ભેગા ભેગા લાભ પાગી પામી ગયા. કોણ જાણતું હતું ક્યાંથી આવી ચડ્યા, ટકી રહે તો કામ કાઢી નાખે. અમે તો આ કહ્યું છે તે માર્ગ ખોટો હોય તો તેના અમે જામીનદાર છીએ, પણ જે કોઈ સ્વચ્છંદે વર્ષે અને આમ નહીં ને આમ કરી દ્રષ્ટિ ફેર કરશે તેના અમે જવાબદાર નથી. જવાબદારી લેવી સહેલી નથી, પણ એ માર્ગમાં ભૂલ નથી. જે કોઈ કૃપાળુને માનશે તેને કંઈ નહીં તો દેવગતિ તો છે જ. આમ કરીને પોતાને બધા માને છે, ગુરુ માને છે, ભજે છે, છતાં પણ કે નહીં મરી જશો. અમે અમારા પ્રત્યે શ્રદ્ધા હોય તો અમે કહે એમ કરો, અમે કહીએ છીએ કે અમારા ગુરુએ તમારા ગુરુ આ સાચા સત્પુરુષ લક્ષણ છે. આજે તો પોતાને માને પૂજે વખાણ કરે ગળગળિયા આવે, જ્યારે આ સત્પુરુષ છે, સત્યને પ્રગટ છે, માનનો અંશ નથી. એટલે સત્પુરુષ એવા પરમકૃપાળુ દેવને ભજો, ત્યાં જ દ્રષ્ટિ રાખો. આ ઉપકારનો ઉપકારો લેવો નહીં એનો બાદ નહીં, પણ ગુરુ તો એક જ હોય, સતીને એક જ પતિ હોય તેમ ગુરુ એક જ હોય એમ કરીને આપણી દ્રષ્ટિ ત્યાં દ્રઢ કરાવી છે. પ્રભુશ્રીજીએ આખી જિંદગી એ જ કર્યું છે, બ્રહ્મચારીજીએ પણ એ જ કર્યું છે. આખી જિંદગી બધા ભવ્યોને કૃપાળુ દેવને શરણે જ વાળ્યા છે, એની જ ભક્તિ કરો એમ કરીને દ્રઢ કર્યું છે. કોઈએ પણ કંઈ આવી રીતે એમના પ્રત્યે ભાવ કર્યો છે તો એમને ટોક્યા છે અને કે આ હાથી ઉપર મૂકવાની અંબાડી ગધેડા ઉપર મૂકી દીધી, એવા એવા વિશેષનો આપીને પોતાનો લઘુત્વ ભાવ પ્રદર્શિત કર્યો છે, એ પરમકૃપાળુ દેવની ભક્તિ સૂચવે છે. એક પરમકૃપાળુ દેવને શરણે જીવવાની અને મરણ પણ એના શરણે જ કરવાનું કહે છે. એ શુદ્ધ સ્વરૂપનું ધ્યાન કરતા દેહ ત્યાગવો, એવા બે પ્રભુશ્રીજી બ્રહ્મચારીજીનો આપણા પ્રત્યે આ પરમ ઉપકાર છે. માટે જ એમને બે પાસે રાખવા છે. શા માટે રાખવા? કે દ્રષ્ટિ વિચલિત નહીં થઈ જાય. આજે નવા જ્ઞાનીઓ ઘણાથી બેઠા છે પ્રત્યક્ષના નામે, અને એ ખરેખર કૃપાળુ દેવને ગૌણ કરે છે. હા, વિરાધક છે અપેક્ષાએ. કેમ કે આ વાત જવલબેન આવેલા અહીંયા આશ્રમમાં, કૃપાળુના દીકરી, ત્યારે બ્રહ્મચારીજીને જવલબેને પ્રશ્ન કર્યો કે 50 વર્ષે કૃપાળુદેવને આ માર્ગની પ્રભાવના કરનાર કોણ છે? ત્યારે બ્રહ્મચારીજીએ જવાબમાં કહ્યું કે જે પરમ કૃપાળુ દેવને પરમાત્મ તુલ્ય માની એની ભક્તિમાં જોડાયા તે, બાકી બધા તો ઢાંકનાર ગણાય. પરમ કૃપાળુને પરમાત્મા માની જેની ભક્તિમાં જોડાય તે જ એને પ્રગટમાં લાવનાર છે, બાકી એનું નામ લઈ એના વચનોથી લોકોને આકર્ષિત કરી પોતાને પ્રગટ જ્ઞાની, પ્રત્યક્ષ જ્ઞાની મનાવી અને એ પુરુષને ગૌણ કરે છે, આ સાધના કરે છે. જ્યારે પ્રભુશ્રી જેવા તો પોતે ગૌણ થઈ જઈ, અમે કંઈ નથી, અમે તો એના દાસના દાસ છીએ એમ કરીને પરમકૃપાળુને ભજાવે છે. આ કેટલો અંતર તફાવત છે. જેને છાપ આપે છે જ્ઞાનીની કૃપાળુદેવ, અને જેને કૃપાળુદેવ નમસ્કાર કરે છે 875માં પત્રમાં કે પરમ કૃપાળુ મુનિવર્યના ચરણ કમલમાં પરમ ભક્તિથી સવિનય નમસ્કાર પ્રાપ્ત થા, એવા પરમ કૃપાળુદેવ એવા પ્રભુશ્રી કહે છે. ના, અમે ગુરુ થતા નથી. હા હા, કેટલા ઠેકાણ? 10 ઠેકાણ. હા, વચનામૃતમાં કે છે 10 ઠેકાણ નમસ્કાર કર્યા છે પ્રભુશ્રીને કૃપાળુદેવે. હા, તે ગુરુ કોણ ને શિષ્ય કોણ એવો ભાવ બંને વચ્ચે નથી. એવી પ્રભુશ્રીની આત્મદશા હોવાથી જ્યારે આવો પુરુષ કહે કે અમે ગુરુ થતા નથી અને આપણા જેવા કે અમે પ્રત્યેક જ્ઞાની, એ કેવી રીતે વાત મનાય? સાચા આત્મજ્ઞાની પુરુષનું આ લક્ષણ છે. જ્યારે કહેવાતા જ્ઞાનીઓ નથી જોઈતા હોય તો એના ઘરે ભલે આપણે નિંદા કરવી નથી, પણ આપણે આપણો મૂળ જે પ્રભુશ્રીએ જે કહ્યું કે બ્રહ્મચારીએ કહ્યું મૂકવું નથી, માટે બે પુરુષો સાથે જોઈએ હંમેશા. કે એ પુરુષના કહેવાથી મારે કૃપાળદેવની આજ્ઞા માની છે, મારી મતીએ નહીં કે બીજાના કહેવાથી નહીં, પણ આ મહાત્મા જેને આત્મજ્ઞાન એ પુરુષથી થયું છે એ પુરુષની કહેવાથી મારે કૃપાળુદેવની જ આજ્ઞા માનવી છે, એવો દ્રઢ ભાવ ટકી રહે માટે ઉપકારી તરીકે આ બે પુરુષની આવશ્યકતા છે. હવે પ્રભુશ્રીજીનું
अंतिम वर्ष 1992 वर्ष में कहे एमनी तबियत नरम रहवा लागी एटले देह छूटता 18 दिवस पहला ए आखो मार्ग सौंपी दे छे। प्रभु श्रीजीए सहज करुणाशील स्वभावे परम कृपाळु देवे उद्धारेला मार्ग ने आश्रम द्वारा मूर्त स्थायी स्वरूप आपी दीधेलू। आश्रम नो जे स्थायी यहाँ नियमों घड़ी लीधा, यहाँ ब्रह्मचर्य पाळवो, रात्रि भोजन करवो नहीं, कंदमूल खाव नहीं, ए क्रम गोठव्यो वगैरह, आ बधुं कई पण यहाँ व्यवहार व्यापार करवो नहीं, आ बधी योजना घड़ी लीधी आश्रम माटे। अने उद्धारेला प्रभु श्रीजीए सहज करुणाशील स्वभावे परम कृपाळु देवे उद्धारेला मार्ग ने आश्रम द्वारा मूर्त स्थायी स्वरूप आपी दीधेलू। ते तेमनू कार्य जाने पूरु करी जीवन लेला ने संकेली लेवा मागता होय, जेम के कृपाल के स्थान क्या छे कि ज्यां जीने रहिए, एवा संतो क्या छे कि दशामां बेसी तेनू पोषण पामीए, त्यारे हवे केम करूं। ते पण प्रभु श्रीजीए कृपाळु देवनी जे कामना भावना हती ते पूर्ण करीने आ स्थान बनावी दीधुं। भगवानी भावना अनुसार मार्ग आगळ चाले एवो क्रम गोठवी अने बधुं स्थायी रूप आपी दीधुं एने। अने हवे तेमनुं कार्य जाणे जीवन लीला ने संकेली लेवा मागता होय, तेम संमत 1992 ना चैत्रवद पांचमना पवित्र दिवसे मार्गनी सोंपणी करे छे। आ बधुं आश्रम खातुं छे देवोत्सवना 18 दिवस पहला। શેઠ ચુનીભાઈ મણીભાઈ દાળવાય ઢોકળી કહેવાય નહીં, મણીભાઈ શેઠ બ્રહ્મચારી ઘણા કાળે, જો કે શરીર છે ત્યાં સુધી કંઈ કહેવાય નથી, કહેવાનું નથી, પણ મુખ્ય બ્રહ્મચારી સોંપણી કૌંસમાં બ્રહ્મચારીજીને કૃપાળુદેવ આગળ જવું, પ્રદક્ષિણા દઈને સ્મરણ લેવા આવે તો ગંભીરતા એ લક્ષમાં રાખી લક્ષ લેવો, પૂછવું, કૃપાળુદેવની આજ્ઞાએ ને શરણાએ આજ્ઞા માન્ય કરાવવી। આ સભા મધ્યે કહ્યું, માર્ગની સોંપણી કરી, વળી ખાનગીમાં પણ બ્રહ્મચારીજીને કહ્યું। પ્રભુ શ્રીજીએ ફરીથી શ્રી બ્રહ્મચારીજીને ખાનગીમાં પણ આ સોંપણી સંબંધી જણાવ્યું। તે પ્રસંગે પ્રભુશ્રીની કેવી દશા હતી તે બ્રહ્મચારીજી પોતાની ડાયરીમાં લખે છે। પ્રભુશ્રીજીની વિતરાગતા, અસંગતા, તેમની મુખમુદ્રા, આંખ વગેરેના ફેરફારથી સ્પષ્ટ તરી આવતી અને જાણે તે બોલતા નથી પણ દિવ્ય ધ્વનિના વર્ણની પેઠે આપણે સાંભળીએ છીએ એમ લાગે। પ્રભુશ્રી જે બોલ્યા તે વખતે એવી એમની અદભુત દશા હતી જાણે દિવ્ય ધ્વનિ ખરી રહ્યો હોય। તે વખતે પ્રભુશ્રીએ કહ્યું, મંત્ર આપો, 20 દોહરા, યમ નિયમ ક્ષમાપનાનો પાઠ, 7 વ્યસન, 7 અભક્ષ જણાવવા, તને ધર્મ સોંપું છું। કૃપાળુદેવનો માર્ગ, મૂળ ધર્મ ભગવાન મહાવીરનો, તે કૃપાળુદેવે આ કાળમાં પ્રવર્તાવ્યો, તેની પ્રવર્તાવવાની આગળ આજ્ઞા પ્રભુશ્રીને સોંપી પ્રભુશ્રી હવે બ્રહ્મચારીજીને સભા મધ્ય કહ્યું ને ખાનગીમાં પણ કહે છે કે મંત્ર આપો, 20 દોરા, યમ નિયમ ક્ષમાપનાનો પાઠ, 7 વ્યસન, 7 અભક્ષ જણાવવા, તને ધર્મ સોંપું છું। આ ધર્મ તને સોંપું છું અને આ આશ્રમ ટ્રસ્ટીઓને સોંપું છું, એમ બ્રહ્મચારીજીની નોંધપોતીમાં લખેલું છે। પછી ચૈત્રવદ છઠના રોજ પ્રભુશ્રીજી પ્રકાશે છે એટલે આ જે સોંપણી કરી તેને બીજે દિવસે પ્રશ્ન કહે છે, આત્માને મૃત્યુ મહોત્સવ છે, એક મૃત્યુ મહોત્સવ, બધું સોંપી દીધું આશ્રમ ખાતું ટ્રસ્ટીઓને, ધર્મ સોંપી દીધો બ્રહ્મચારીજીને, અને હવે પોતે કહે છે બીજે દિવસે આત્માને મૃત્યુ મહોત્સવ છે, અમારે હવે જવું છે, પણ આ મૃત્યુ મહોત્સવ છે અમારા માટે, એક મૃત્યુ મહોત્સવ, પરમ કૃપાળુ દેવનું શરણું છે તે માન્ય છે, સૌ સંપે મળીને રહેજો, કૃપાળુ દેવે મને કહ્યું છે તે વગર વાત નથી, ગુરુદેવ સહજાત્મ સ્વરૂપ રાજચંદ્રજી કૃપાળુ દેવ છે, આત્મા છે જેમ છે તેમ છે, એક મૃત્યુ મહોત્સવ, દિંગધણી માથે કિયારે કુણગંજે નરખેટ, બીજો હવે નથી એની શ્રદ્ધા એની પ્રતીતિ, બસ આણાય ધમ્મો આણાય તવો મુદ્દો એ જ વાત એ છે, બીજી લીધી નથી દ્રષ્ટિની ભૂલ નથી, જે છે તે છે એક પરમ કૃપાળુ દેવ, થાવું હોય તેમ થાજો રૂડા રાજને ભજીએ। પ્રભુશ્રી આ પોતાની અંતિમ અવસ્થા કે છે દશા, આ પૂદગલ છે, આ શરીર છે તે તો પૂદગલ છે, સંજોગ છે સંજોગનો નાશ છે, વિરામ પામું છું, છેલ્લા પ્રભુશ્રી કહે છે વિરામ પામું છું, વિરામ પામું છું,
કમાવું છું, એક આત્મા સિવાય બીજી વાત નથી. પરમ કૃપાળુ દેવે કહ્યું હતું, મુનિયો આ જીવને પ્રભુ શ્રી પોતા વિશે કહે છે કે કૃપાળ દેવે અમારા માટે એમ કીધેલું કે મુનિયો આ જીવને પ્રભુ શ્રીને સમાધિ મરણ સૌભાગભાઈની પેટે થશે. જે સૌભાગભાઈને ધ્યાન હતું તે છે, બીજું કંઈ માન્ય નથી, બીજું કંઈ સમજીએ નહીં. પરમ કૃપાળુ દેવ માને છે, પૂદગલની અથડામણી રાખના પડીકા નાખી દેવા યોગ છે. આ શરીર રાખના પડીકા છે, પૂદગલનું બનેલું. અમારું મરણ સૌભાગભાઈનું જેવું થયું તેવું થશે. સૌભાગભાઈ વિશે કૃપાળુએ લખ્યું છે, શ્રી સૌભાગે તેવો દેહ તેવા દેહને ત્યાગતા મોટા મુનિઓને દુર્લભ એવી નિશ્ચલ અસંગતાથી નિજ ઉપયોગમય દશા રાખીને અપૂર્વિત કર્યું છે એમાં સંશય નથી. એવું સૌભાગભાઈ જેવું અમારું મરણ થશે, મોટા મુનિઓને દુર્લભ એમ કૃપાળદેવે કહેલું. અને એ જ અમને ધ્યાન છે. બધાય પરમ કૃપાળો દેવની દ્રષ્ટિવાળાનું કલ્યાણ છે, ભાવના છે, મોટી વાત છે. ફૂલ નહીં ને ફૂલની પાંખડી કૃપાળુ દેવની દ્રષ્ટિ ઉપર બધા આવે છે, સૌનું કામ થઈ જશે. બીજા લાખો હોય તોય શું. ઋષિ કહે છે અંત વખતે અંતિમ શબ્દ એમના કે બધા પરમ કૃપાળુ દેવની દ્રષ્ટિવાળાનું કલ્યાણ છે. જેને પરમ કૃપાળુ દેવ પ્રત્યે સાચી અંતરથી શ્રદ્ધા છે તેનું કલ્યાણ છે, ભાવના છે, મોટી વાત છે. ફૂલ નહીં ને ફૂલની પાંખડી કૃપાળુ દેવની દ્રષ્ટિ ઉપર બધા આવે છે, સૌનું કામ થઈ જશે. બીજા લાખો હોય તોય શું. જો કૃપાળદેવની વાત બધી માને કરે, જીવનમાં કદાચ ઓછું વધતું ઉતરે શક્તિ પ્રમાણે, પણ એમને કહ્યું છે એ જ કરવાયું છે. એવું દ્રઢ શ્રદ્ધાન કરી ને યથાશક્તિ જે આરાધન કરશે તેનું કામ થઈ જશે. બીજા લાખો હોય તોય શું. સંમત 1992 વૈશાખ સુદ 8 રોજ નિત્ય નિયમાનુસાર દેવવંદન કરી અંતેવાસીઓને અપૂર અવસર બોલવાનું સૂચવ્યું. આ અંતિમ છેલ્લે વખતે પ્રભુ શ્રી બધાને કહે છે કે અપૂર અવસર બોલો, દેહ ત્યાગનો હવે અવસર છે. સંમત 1992 વૈશાખ સુદ 8 રોજ નિત્ય નિયમાનુસાર દેવવંદન કરી અંતવાસીઓને અપૂર અવસર બોલવાનું સૂચવેલ. કૃપાળુ દેવનું એ ભાવના સિદ્ધ પદ પૂર્ણ થતા રાત્રિના કલાક 8:10 એટલે 8:10 82 વર્ષની વયે એ મહાપુરુષનો પવિત્ર આત્મા પરમ સમાધિમાં સ્થિત થઈ નાશવંત દેહનો ત્યાગ કરી પરમ પદ પ્રત્યે પ્રયાણ કરી ગયો. આવતીકાલે 64 વર્ષ પહેલાંની આ વાત છે. ત્યારે પ્રભુશ્રી રાતના 8:10 8:10 આ નશ્વર દેહનો ત્યાગ કર્યો. અનંત સહ અભિવંદન હોય કલ્યાણ મૂર્તિ પુનિત પદારવિંદને અને એમણે દર્શાવેલા દિવ્ય શાશ્વત મોક્ષ માર્ગને. પ્રભુશ્રીજી આમ સંમત 1976-1992 સુધી આશ્રમના જીવન પ્રાણ બની તેને સત્સંગ ભક્તિ અને મોક્ષ માર્ગ સાધનાનું અનુપમ જીવંત ધર્મસ્થાન બનાવ્યું અને હજારો મોક્ષાભિલાષી ભવ્યાત્માઓને સન્માર્ગ સન્મુખ કર્યા. આ પ્રમાણે આપણા માટે આ પ્રભુશ્રીજીએ આવું અદ્ભુત સ્થાન બનાવ્યું, સમાધિ મણનું થાણું થાપ્યું. એના વિશે બ્રહ્મચારીજીએ ગાથા લખી છે. મૃત્યુ મહોત્સવ ભાળવા સદભાગ્ય જો દીધો પ્રભુ, મૃત્યુ મહોત્સવ ભાળવા સદભાગ્ય જો દીધો પ્રભુ, તો દઈ સમાધિ મરણ સૌની પૂરજો આમાં ગણી, તો દઈ સમાધિ મરણ સૌની પૂરજો આમાં ગણી. બ્રહ્મચારીજીએ પરમ પૂજ્ય પ્રભુશ્રીનું સમાધિ મરણ જોયું એટલે લખે છે કે મૃત્યુ આવું મૃત્યુ મહોત્સવ મહાત્માઓને માટે મૃત્યુ મહાન ઉત્સવ છે. એ મૃત્યુ મહોત્સવ ભાળવા હે પ્રભુ સદભાગ્ય જો દીધું મને, તો આ દઈ સમાધિ મરણ સૌની સૌને સમાધિ મરણ આપી અને પૂરજો આ માંગણી. અમારા બધાની પણ સમાધિ મરણની જ માંગણી છે. માટે આપે આવો અદ્ભુત મૃત્યુ મહોત્સવ ભાળવા અમને વખત આપ્યો, તો અમારી સમાધિ મરણ અમારી સૌની ભાવના છે એ પૂરી કરીને અમારું કલ્યાણ કરજો. કેમ કે એક ભવનો સમાધિ મણ તે ભવો ભવના અસમાધિ મણ ટળે છે એટલે એના જેવી કોઈ બીજી કમાણી નથી. એટલે ભગવાન આપ કૃપા કરી અમારું પણ આ ભવમાં સમાધિ મરણ થાય
એ બી કૃપા કરજો. આ પ્રમાણે આ જીવન ચરિત્ર પૂરી થયું. વિશેષ આપણે અતિ કરી.